वर्णानामर्थसंघानां रसानां छन्दसामपि मंगलानां च कर्तारौ वंदे वाणी विनायकौ भवानी शंकरौ वंदे श्रद्धा विश्वासरूपिणौ याभ्यां विना न पश्यन्ति सिद्धा स्वान्तस्त्वमीश्वरं वंदे बोधमयं नित्यं गुरुं शंकररूपिणं यमाश्रितो हि वक्रोऽपि चंद्रः सर्वत्र वंद्यते सीताराम गुणग्राम पुण्यारण्य विहारिणौ वंदे विशुद्ध विज्ञानौ कवीश्वर कपीश्वरौ उद्भव स्थिति संहार कारिणीं क्लेशहारिणीं सर्वश्रेयस्करीं सीतां नतोऽहं रामवल्लभम् मायावशवर्ति विश्वमखिलं ब्रह्मादिदेवासुराः यत्सत्त्वादमृशैव भाति सकलं रज्जौ यथा हेर्भ्रमः यत्पादप्लव एक एव हि भवाम्भोधे स्थितिशावताम् वंदेहं तमशेषकारणपरं रामाख्यमीशं हरिं नानापुराणनिगमागमसम्मतयते रामायणे निगदितं क्वचिदन्यतोऽपि सुखाय तुलसी रघुनाथ गाथा भाषा निबंधमति मंजुल मातनोति यस्यांके च विभाति भूधर सुता देवापगामस्तके भाले बाल विधुर्गले च गरलं यस्योरसि व्यालरार सोयं भूति विभूषण सुरवर सर्वाधिपः सर्वदा शर्वसर्वगद शिव शशिनिभश्री शंकरः पातु मां प्रसन्नतायान्नगताभिषेकतः तथा नमं लेवनवासदुःखतः मुखाम्बुजश्रीरघुनन्दनस्य मे सदास्तु सा मञ्जुलमङ्गल नीलाम्बुजश्यामलकोमलाङ्गम् सीतासमारोपितवामभागम् पाणौ महासायकचारुचापम् नमामि रामं रघुवंशनाथम् राजा पोताना समाज सहित एटले के मिथिला नगरीना नगरजनो अने पोताना सैन्य सहित भगवान ने मळवा चित्रकूट आव्या छे। तुलसीदास महाराज वर्णन करे छे कि त्यां चित्रकूटना जे निवासी लोको हता बधा वनवासी कोळी भील वगैरह हता एमणे केवी रीते बधानुं स्वागत कर्युं खूब प्रकारना बधा कंद मूळ फळ वगैरह तो कावड़ोमां भरी भरीने लोको लई आवा लाग्या। कहेशे तुलसीदास महाराज के भगवान ना प्रसाद थी अनुग्रह थी आ पर्वत तो कामद थई गयो कामदायक थई गयो बस एना दर्शन मात्र थी मन नो विषाद चाली जातो हतो। त्यां तळाव नदियो भूमि आ बधा विभाग एवा सुंदर हता के आनंद अने प्रेम उमटी न पड़े होय। लताओ वृक्षो बधा फळ ने फूल युक्त थई गया कोई प्रकार ऋतुओ ना विवेक वगैरह बधी लताओ बधा फल बधा प्रकार फल बधा लताओ ने वृक्षो फल ने फूल जाने का आप लाग्या बधा प्रकार पक्षीओ अने पशुओ अने भ्रमणाओ बधा अनुकूल वाणी बोलता हता अनुकूल ध्वनि करता हता। आ वक्त वन में अत्यंत उत्साह छवाई गयो हतो शीतल मंद सुगंध पवन वाई रह्यो हतो। तुलसीदास महाराज कहे कि तेनी सुंदरता नु वर्णन थई शके एम नथी जाय के समग्र पृथ्वी जनक राजा ना सत्कार माटे सत्कार न कर रही होय।
આ રીતે વનમાં બધા આનંદથી વિચરણ કરતા હતા. બધા લોકો સ્નાન કરીને રાજાને રામજી અને જનકજીની આજ્ઞા પ્રાપ્ત કરીને બધા લોકો વનની અંદર જોવા હતા, વૃક્ષની તળેટી અંદર બેસી ગયા. અને ગુરુજી અને રામજીએ બધા સેવકોને આજ્ઞા કરી, વનવાસીને આજ્ઞા કરી. એ લોકો બધી તો કે કાવડ ભરી ભરીને અને અનેક ટોપલા ભરી ભરીને બધા લોકો જ્યાં બેઠા ત્યાં આગળ કંદમૂળ ફળ વગેરે આપી ગયા. બધા લોકો પોતપોતાનું પૂજન કરીને ફલાહાર કરવા લાગ્યા. આમ ચાર દિવસ વીતી ગયા. બધા અંદર નારીઓ, બંને સમાજ અંદર નારીઓ અયોધ્યાના અને મિથિલાના રામ અને શામ રામજીને દર્શન કરીને ખૂબ આનંદમાં છે. બધા લોકોને આ પ્રકારની રૂચિ છે કે રામજી વગર પાછો જવું યોગ્ય નથી. એટલે અયોધ્યાના તો નહીં પણ મિથિલાના લોકોમાં પણ એ કહે છે કે આ બધા ભગવાનને છોડીને જવું, કોઈને જવું પાછું નથી જવું. અયોધ્યા અને મિથિલમાં જવું નથી કોઈ પાછું. કહે છે કે ભગવાન રામ અને જાનકી સાથે તો વનમાં નિવાસ કરો એટલે કરોડો સ્વર્ગ સમાન સુખ પ્રાપ્ત કરો. રામ લક્ષ્મણને જાનકીને છોડીને જેને પોતાનું ઘર સારું લાગે સમજવું કે વિધાતા એને પ્રતિગો થયો છે, તો જ ભગવાનને વિમુખ થઈને ઘર જવાની ઈચ્છા થાય ને. તો જો જયારે દૈવ અનુકૂળ હોય ત્યારે જ આ રામ અને સીતાને સમીપ વનમાં રહેવાનું બને. બસ ત્રણેય કાળ મંદાકિનીમાં સ્નાન કરવું, ભગવાનના દર્શન કરવા, બસ આનંદ અને મંગળની માળા છે. અને રામગીરી ચિત્રકૂટ, રામવન એ વન, અને તપસ્વીઓના આશ્રમમાં બસ ફરવું અને કંદમૂળ ફળ ખાવા, ત્રણ કાળ મંદાકિનીમાં સ્નાન કરવું, ભગવાનના દર્શન કરવા, બસ 14 વર્ષ તો એક પળ માત્ર વીતી જશે, ખબર પણ નહીં પડે. આમ બધા લોકો અહીં રહેવા તૈયાર છે. ખરેખર તો આ સુખ માટે અમે લોકો યોગ્ય નથી. આવું આપણું ભાગ્ય ક્યાંથી હોય કે આપણને આવું આવું 14 વર્ષ સુધી ભગવાન સાથે રહેવાનું મળે એવું ભાગ્ય આપણે પાસે હોય નહીં શકે. આમ સહજ રીતે જ અયોધ્યાના અને મિથિલાના બધા નગરજનોને ભગવાનના ચરણમાં અનુરાગ છે. આ રીતે બધા મનોરથ કરી રહ્યા છે, મનમાં મનમાં કલ્પના કરી રહ્યા છે. એમના પ્રેમયુક્ત વચનો સાંભળીને જેને મનનું હરણ થઈ જતું હોય છે તે સમયે હવે તુલસીદાસજી એક વિલક્ષણ પ્રસંગ વર્ણન કરે છે કે સ્ત્રી સમાજનું મિલન થયું. સીતાજીના માતા સુનયના એમણે પોતાની દાસીને મોકલી તપાસ કરાવડાવી કે એવો કયો સમય છે જ્યારે ત્યાં સુમિત્રા અને બીજા બધા માતાઓ જ્યારે ઉપલબ્ધ હોય એમને ફુરસદ હોય કયો સમય છે. દાસી આવી એ પ્રકારે સમય જાણ કરી ત્યારે સીતાજી આ સાંભળીને જનક રાજાનો જે રાણીવાસ છે એ બધો આવી ગયો. કૌશલ્યાએ જોયું કે સુનેના અને બીજા બધા રાણીઓ આવી છે, હું પ્રેમના આદરથી સન્માન કર્યું, બધાને અનુકૂળ આસન આપ્યું. બંને બાજુ આ બાજુ સુનેના સીતાજીના માતાજી અને કૌશલ્યા સુમિત્રા વગેરે બંને બાજુ એ લોકોનો વિનય, એમનું ચારિત્ર, એમનો પ્રેમ, એમનો સ્નેહ આ બધું જોઈને અને સાંભળીને કે જે કઠોર વજ્ર જેવું હૃદય પણ પીગળી જાય. બધાના શરીર પુલકિત છે, શિથિલ છે, નેત્રમાં જળ છે, કારણ કે શોકનો પ્રસંગ છે. દશરથ રાજાનું મૃત્યુ થયું છે, રામજીનો વનવાસ છે, એટલે આ પ્રસંગે શું કહેવું. સુનયનાજી આ ખરખરો કરવા આવ્યા છે એવું કહી શકાય, એટલે શું કરવું આ વખતે, શું કહેવું. આમ જોયું છે કે બધા લોકો સીતા રામના પ્રેમના મૂર્તિમંત પ્રેમના હોય એવી રાણીઓ છે. જેને કરુણાએ જ એક મૂર્તિ ધારણ ન કરી હોય તે વખતે સીતાજીની માતાએ કહ્યું, સીએ માં તો કહે વિધિ બુદ્ધિ બાકી, આ વિધાતને બુદ્ધિ વક્ર છે. કેમ વક્ર છે? જો પય ફેનું ફોર પબી ટાંકી, કે દૂધની અંદર ફીણ હોય એ દૂધમાં આવેલા ફીણને તોડવા માટે એને વજ્રઘાત કર્યો. દૂધમાં ફીણ હોય તો આપણે ફૂંક મારીએ તો ફીણ જ, દૂધ પીતી વખતે ફીણ આવતો હોય, પરપોટ આવતો હોય તો આપણે ફૂંકી દઈએ એટલે પરપોટ તૂટી જાય. એ ફૂંકથી પરપોટો તોડવાના બદલે આ વિધાતાએ શું કર્યું, વજ્રનો આઘાત કર્યો એના પર, પરપોટો તોડવા માટે. તો શું કરે, પાત્ર તૂટી જાય. અંતે રીતે જો ખરેખર ભરતને રાજ્ય જ આપવું હતું એ જ એક પરપોટો હતો તો એટલે ભરતને રાજ્ય આપવાથી એ પરપોટો ફૂટી ગયો હોત. પણ વિધાતાએ તો રામને વનવાસ આપવા રૂપી વજ્રઘાત કર્યો અને મૂળ પાત્ર દશરથ રાજ આ બધાનું પણ અવસાન થઈ ગયું.
એટલે વિધાતાની બુદ્ધિ વક્ર છે. કયા સમયે કેમ પાર પાર કામ લેવું એને ખબર નથી. એમ કરીને કોઈને પણ એટલે કઈ કઈ વગેરે કોઈને પણ એ દોષ નથી આપવામાં આવતો, વિધાતાને દોષ આપવામાં આવે. અને જુઓ ને, સુનિય સુધા દેખ્ય હિ ગરલ, સાંભળેલું બધું અમૃત સમાન છે, અમે જોઈએ છીએ ત્યારે બધું વિશ્વ સમાન છે. સાંભળેલું કૈકેયીને રામનો પ્રેમ તો કૈકેયીને રામ પ્રાણમાં પ્રિય છે અને જોઈ જશું. સાંભળેલું કે રામને રાજ્યગાદી મળવાની છે અને જોઈ જશું કે વનવાસ ના, એટલે સાંભળવામાં અમૃત આવેલું અને જોવામાં તો વિષ આવે છે. સાંભળેલું કયું ધન નગરજનો તો બધા હંસ સમાન છે, વિવેકી છે, ત્યારે દેખાય જશું. જ્યાં ત્યાં કાક ઉલુક બક, જ્યાં ત્યાં બધા કાગડાઓ અને ઘોડો અને આ બધા બક એટલે કે બધા બતકો, બતકો શું આપણે બગલાઓ દેખાય છે, બસ આવા દેખાય છે. એટલે અમે તો અયોધ્યા ના નગરજનો વાળા આવું તો સાંભળેલું, દેખાય જશો. પછી ગઈ વખતે ચર્ચા કરી તે પ્રમાણે આ બધું મંત્રને લાગુ પાડે છે. કાક ઉલુક અને બક, કાક એટલે મંદમતી, મંત્રા પહેલેથી મંત્રા નામ એટલે મંદમતી હતી. ઉલુક સરસ્વતી એની વાણી પર એવા આવ્યા ત્યારે ઉલુક બની ગઈ એટલે કે ઘોડ બની ગઈ, એટલે કે ઘોડ અંધારું એટલે અજ્ઞાન. અને છેવટે ત્યારે કઈ કઈ બસ આવી ત્યારે હવે તો બગલો બની ગઈ, દુષ્ટ બની ગઈ. અને આ રીતે એક જ હંસ ત્યાં છે અને તે છે ભરત, બાકી કોઈ હંસ નથી. આવું જયારે સુનયના દેવી કહેવા લાગ્યા આશ્વાસન આપવા માટે કે આ બધું તો આ બધું બ્રહ્મદેવની વક્ર ગતિને કારણે થયું છે, એમાં કોઈનો વાંક નથી. કૈકેયીનો વાંક ન કાઢી શકાય, ભગવતી છે કૈકેયી એટલે એવું લાગે છે કે એને કુસંગ થયો હશે. અને આ બધા કાક ઉલુક અને બક બધા હોવાના કારણે એને આવું દુસંગ થયો હશે, એને કારણે ની મતી બદલાઈ ગઈ, એને કારણે આવું કર્યું. બાકી વાસ્તવમાં બધો પેલા વિધાતાની વક્ર મતી છે એનું પરિણામ છે. ત્યારે સુમિત્રાજી કહે છે કે આ વિધાતાની મતિ અત્યંત વિપરીત ને વિચિત્ર છે અને ભોળી છે. જો ને જગત નું સર્જન કરે ને પછી પાછા નાશ કરે, જે બાળકોની જેમ છે વિધાતા. ત્યારે કૌશલ્યાજી કહે છે કે નહીં નહીં, ખરેખર કોઈનો પણ દોષ નથી. કૌશલ્યા કહ દોષ ન કાહુ, કૌશલ્યાજી કહે છે કે નહીં નહીં, કોઈનો પણ દોષ નથી. કર્મ બિબસ દુઃખ સુખ છતી લાહુ, આ કર્મ ને કારણે સુખ અને દુઃખ લાભ આને બધું તો કર્મ ને કારણે જ છે. કઠિન કર્મ ગતિ જાણ, વિધાતા પણ શું કરે? વિધાતાએ તો જે પ્રકારે કર્મ એ પ્રકારે ફળ આપવું જ પડે ને, વિધાતાને શું દોષ આપવો? વિધા પણ એક રીતે કર્મના અધીન છે, અધીન છે, કારણ કે કર્મ પ્રમાણે એમણે ફળ આપવું પડે. કઠિન કર્મ ગતિ જાણ વિધાતા, એક વિધાતા જ કર્મની કઠિન ગતિને જાણે છે. જો શુભ અશુભ સકલ ફલદાતા, તેથી શુભ ને અશુભ સર્વ ફળનો પ્રદાન કરનારા વિધાતા છે. એટલે વિધાતાનો પણ દોષ નથી, કર્મનો કર્મનો દોષ છે. ઈશ્વર જાય શીશ સબહી કે ઉતપદે સ્થિતિ લે વિષય હું અમી કે, એથી પણ આગળ ખરેખર બધી વસ્તુ ઈશ્વરની આજ્ઞા પ્રમાણે ચાલે છે. ઉત્પત્તિ હોય, સ્થિતિ હોય કે સંહાર હોય, અમૃત હોય કે વિષ હોય, આ બધું ઈશ્વરની આજ્ઞા પ્રમાણે ચાલે છે. ટૂંકમાં કર્મ પણ, કર્મ જે થયું એ પણ ઈશ્વરની આજ્ઞા પ્રમાણે થયું. દેવી મોહ બસ સોચે વાદે, હે દેવી મોહથી તમે શોક ના કરો. વિધિ પ્રપંચ વસ અચલ અનાદે, બસ વિધાતાનો પ્રપંચ આવે તો જ છે અનાદિકાળથી. તેથી ખરેખર મારાનું જીવવાનું મરણનું યાદ કરીને આપણે શોક કરીએ છીએ એ પણ આપણા પોતાના હિત ને હાનિને કારણે કરતા હોઈએ છીએ. આ પ્રકારે સીતાજીની માતાએ તો બધાને દોષ મુક્ત કરી દીધા, વિધાતાને પણ દોષ મુક્ત કરી દીધો. આવી જયારે વાણી સાંભળી કે હો, પુણ્યવાનોની સીમાન સમાન જે દશરથ રાજા હતા એમના પત્ની હોવાને કારણે આવી વાણી જરૂર બોલે, એની વાણી સત્ય જ છે. આમ બસો ને 82માં દોહામાં કહેવામાં આવ્યું. લખનુ રામ સિંહ જાહુ બન, લખનુ રામ સિંહ જાહુ બન, ભલ પરિણામન સોચું, ભલ પરિણામન પોચું, ગહબરિહિય કહ કોસિલા, ગહબરિહિય કહ મોહિ ભરત કર સોચું, મોહિ ભરત કર. છેવટે કૌશલ્યાજી કહે છે લખનું રામ સિંહ જાહું બને,
લક્ષ્મણ રામ ને સીતા વનમાં જાય ભલે પરિણામ અને પહોંચ્યું, એનું પરિણામ તો સારું આવશે, ખરાબ નહીં આવે. રામ લક્ષ્મણ સીતા વનમાં જાય એનું પરિણામ સારું આવશે, ખરાબ નહીં આવે. કૌશલ્યાની કહે છે. હવે કઈ રીતે કહે છે તો એમનો વિશ્વાસ એવો હશે, બીજું કઈ નહીં. તો છેવટે એ લોકો વનમાં જશે, પિતાજીની આજ્ઞાનું પાલન થશે, માતાની આજ્ઞાનું પાલન થશે, 14 વર્ષ વનમાં રહેશે, તપસ્વીનું જીવન જીવશે, અયોધ્યા પાછા આવશે, ત્રણેય લોકમાં યશ વ્યાપી જશે, આ બધું બરોબર થઈ જશે. ગભરી હિય કહ કૌશલા, પરંતુ હૃદયમાં અત્યંત ગભરાટ સાથે કૌશલ્યાએ કહ્યું, મોહી ભરત કરસો છું, મને ખરેખર આ ભરત માટે ચિંતા થાય છે. એટલો ભરત ને એવું રામજી માટે પ્રેમ છે કે મને ભય છે કે રામ નો વિરહ સહન નહીં કરી શકે. અને જેમ દશરથ રાજા રામ નો વિરહ સહન ના કરી શક્યા અને એમણે પ્રાણ નો ત્યાગ કર્યો, એમ કદાચ ભરત પ્રાણ નો ત્યાગ ના કરી નાખે એવો મને ડર છે. એટલે મને આ ભરત નો બહુ ડર છે. આ રીતે કહીને આગળ કહે છે, ઈશ પ્રસાદ અશીષ તુમારે, ઈશ પ્રસાદ અશીષ તુમ, સુત સુત વધુ દેવ સરી બારે, સુત સુત વધુ દેવ સરી, રામ સપથ મેં કીન ન કાઓ, રામ સો કરી કહા સખી સતી ભાઓ, સો કરી ભરત શીલ ગુણ વિનય બડાઈ, ભરત શીલ ગુણ વિનય ભાયપ ભગતિ ભરોસ ભલાઈ, ભાયપ કહત શારદ હુ કરમતિ હીચે, કહત શારદ હુ કરમતિ, સાગર સીપ કી જાહિ ઉલીચે, સાગર જાનવ સદા ભરત કુલ દીપા, જાનવ બાર બાર મોહી કહે મહી પા, બાર કસે કનકુમનિ પારિખ પાય, કસે કનકુમનિ પારિખ, પુરુષ પરિખિયહિ સમય સુભાય, પુરુષ પરિખિયહિ સમય સુભાય, અનુચિત આજુ કહબ અસમોરા, અનુચિત શોક સ્નેહ સયાપન થોરા, શોક સ્નેહ સયાન પથો, સુનિ સુર સરિ સમ પાવનિ બાની, ભઈ સ્નેહ બિકલ સબરાની, ભઈ કૌશલ્ય કહે છે, મને ભરત નો બહુ જ મને ભરત મારે બહુ ચિંતા છે. ઈશ પ્રસાદ અશીષ તુમારી, કે ભગવાનની કૃપાથી અશીષ તુમારે, કૌશલ્યાજી સુનેનાજીને કહે છે કે તમારા આશીર્વાદ, તમારા આશીર્વાદથી અને ભગવાનની કૃપાથી,
તમારા અર્થાત ભાગવત ભગવત ભક્તોના આશીર્વાદથી ને ભગવાનની કૃપાથી સુત સુધ વધુ દેવ શ્રી બારી અમારા મારા દીકરાઓ અને મારી પુત્ર વધુ જાણે કે દેવશ્રી દેવશ્રી બાર એટલે ગંગાજળ સમાન છે એટલે ગંગાજળ નિર્મળ છે અને પવિત્ર છે ગંગાજળ નિર્મળ અને પવિત્ર એ મારા બધા પુત્રો અને પુત્ર વધુ નિર્મળ અને પવિત્ર બહુ મોટી વસ્તુ છે આ ચાર ભાઈઓ હોવા એને પુત્ર વધુ હોય એ બધામાં આવા સમય ઝઘડો ના થયો વિચાર કરો હવે જે કટકટનો સમય છે તે વખતે પણ આમાં તો કેટ કેટલે આવું જયારે બને ત્યારે તમને કેટ કેટલા બધા દોષારોપણ થાય જ ને પરસ્પર થાય પેલો કે ભરત જવાબદાર હશે પેલો કે પેલો જવાબદાર હશે ને કેટ કેટલું બધું રાજકારણ અંદર ચાલતું હોય ક્યાંય પણ નથી તમે જો ચારે ચાર ભાઈઓ અને પુત્રો બધામાં એવો જ પ્રેમ જળવાઈ રહેલો છે પરમ પ્રેમ જળવાઈ રહ્યો છે બધા જ ખરેખર તો બધાનો પ્રેમ એકદમ વધ્યો આવી કટોકટીનો પ્રસંગ આવ્યો કોઈને પર શંકા નથી કોઈને પર દ્વેષ નથી અને એમના પ્રેમમાં તો ખરેખર તો એમાં એકદમ વૃદ્ધિ થઈ ખરેખર ઈશ્વરની કૃપા છે અને તમારા જેવા બધા ભગવત ભક્તોનો પણ આશીર્વાદ છે કે મારા પુત્રો અને પુત્રો તો બધા ગંગાજળ સમાન નિર્મળ અને પવિત્ર છે પછી આગળ હવે ભરતજી વિશે કહેવા માંગે છે એટલે ભરતને એની પ્રશંસા કરવા માંગે છે એની પહેલા થોડીક ભૂમિકા રચે છે રામ સપથમય ખીન અને કાવ કે છે મેં ક્યારેય પણ રામના સોગંદ લીધા નથી કૌશલ્ય દશરથ રાજા ક્યારેક ક્યારેક રામના સોગંદ લઈ લે પણ મેં તો ક્યારે રામના સોગંદ લીધા નથી ટૂંકમાં મારે રામના સોગંદની જરૂર પડી જ નથી પણ સો કરી કહો પાજો રામના શબદ લઉં છું સખી સતી ભાવ એટલા જ માટે કે હું જે કહું છું એ ત્યાં સાચા ભાવથી કહું છું હું હવે જે કહેવાની છું એ સાચા ભાવથી કહેવાનું છું એ માટે એ જાહેર કરવા માટે અત્યારે રામના સોગંદ ખાઈને કહું છું એટલે અત્યારે હવે હું જે ભરત વિશે કહેવાની છું એ માટે કોઈ મારા ઈરાદા વિશે શંકા ન કરવી જોઈએ મારા હૃદયમાં છે એ હું કહું છું સખી એટલે સોનાને સખી કહીને બોલાવે છે એ જ રીતે સખી તમારી સમાન છે કદાચ મારા કહેવાય કે ત્રુટી હોય તો મારી ભૂલ સુધારવા માટે પણ તારો અધિકાર છે ભરત શીલ ગુણ બિનય બડાઈ ભાય ભગત ભરોસ ભલાઈ કહત શારદ હું કર મતી છે શારદ એટલે કે આ શારદા અથવા સરસ્વતીને પણ આનું વર્ણન કરતા કરતા ખરેખર એને અચકાટ થાય છે કોનું વર્ણન કરતા ભરતનું શીલ એના ગુણ એનો વિનય એની મોટાઈ એનું ભાઈપણું એની ભક્તિ એનો ભરોસો એની ભલાઈ ભાઈ ભગત ભરોસ ભલાઈ આ બધાનું વર્ણન કરતા તો સરસ્વતીને પણ ખરેખર અચકાટ થાય છે સાગર સીપ કે જાહી ઉલી છે ત્યારે સરસ્વતીને પણ અચકાટ થતો હોય ત્યારે મારો તો ક્યાં પ્રશ્ન છે સાગર સીપ કે જાહી ઉલી છે આ પેલી છીપોલી ક્યારે સાગર ઉલી જઈ શકાય તો મારી મતી ક્યાં છીપોલી સમાન છે જયારે સરસ્વતીની મતી ના પહોંચતી હોય ભરતના ભરતનું વર્ણન કરવામાં તો મારી મતીનો તો ક્યાં વિષાદ જ છે ભરતના ગુણ નિરવધિ ગુણ નિરૂપ પુરુષ ભરત ભરત નિરવધિ જેને કોઈ અવધિ નથી નિરવધિ ગુણ નિરૂપમ પુરુષ જેને કોઈ ઉપમા નથી આ ભરતની ઉપમા ભરત સારે જ છે કહીએ સુમેરુ કે રે શેર સમ કવિ કુલ મતી શકું છા નહીં જેમ કવિઓ પણ જયારે સુમેરુનું વર્ણન કરવું હોય એની સરખામણી સુમેરુ સાથે થઈ શકે કે સિંહની સરખામણી સિંહ સાથે જેમ થઈ શકે તેમ ભરતની સરખામણી ભરત સાથે થઈ શકે એવા એના ગુણ છે એનો વિનય કેવો છે ભરત કમલ કર જોરી ધીર ધીર ધુરન ધુરંધર ધીર ધરી વચન અમીય જન બોરી દેદ ઉચિત ઉત્તર સભી જયારે ભરતને કહેવામાં આવ્યું રાજ્ય સ્વીકારવા માટે અયોધ્યાની અંદર ભરત જયારે આવ્યા અને અયોધ્યામાં વશિષ્ઠજી રાજ્યનો સ્વીકાર કરવાનું કહ્યું અને બીજા બધા લોકોએ પણ કહ્યું મંત્રીઓ પણ કંઈ કહ્યું માતાએ બધું કહ્યું ત્યારે ભરત એમને ઉત્તર આપવા માંગે છે ભરત કમલ કરે જોરી તે વખતે પોતાના કમળ સમાન હાથ જોડીને ધીર ધુરંધર ધીર ધરી આ ધીરના પણ ધુરંધર ભરતે ધીરે ધૈર્ય ધારણ કરીને વચન અમીય જન બોરી એવો વચન બોલ્યો જાણે કે અમૃતમાં ના બોલેલા હોય દેત ઉચિત ઉત્તર સબહી બધાને ઉચિત ઉત્તર આપ્યો ભરતે દરેક દરેક જેને ઉચિત ગુરુજીથી માણીને બધાને ઉચિત ઉત્તર આપ્યો હવે આપણે જયારે સામું આવે તો ઉત્તર આપીએ ત્યારે તો આપણી ખરેખર
તો આપણી અભિનય જ કહેવાય. બધાને ઉચિત ઉત્તર આપવા છતાંય પણ વિનયમાં કોઈ પ્રકારની ખામી ના આવે એનો વિનય છે. એની મોટાઈ શું કહે? ઓર કરઈ કો ભરત બડાઈ સરસી સીપ કે સિંધુ સમાઈ. કોણ ભરતની વરાઈ નું વર્ણન કરી શકે? એ જ કહ્યું આગળ કે કોઈ દિવસ છીપોલીમાં સાગર સમાઈ શકે. એનું ભાઈ પણ કેવું? સુચિ સુબંધુ નહી ભરત સમાના ભયોન ભુવન ભરત સમભાઈ. કોઈ પવિત્ર ના શ્રેષ્ઠ ભાઈ ભરત સમાન થયો નથી, થયો નથી, છે નહી અને થવાનું નથી. રામજી કહે છે એની ભક્તિ કેવી છે? તું તો ભરત મોર મત એહું ધરે દેહ જનું રામ સ્નેહું. હે ભરત, તારે માટે મારો અભિપ્રાય એવો છે કે રામ નો સ્નેહ જાણે મૂર્તિમંત દેહ ધારણ ના કર્યો હોય એવો તું છે. અને વિશ્વાસ કરે આપન જાન ને ત્યાગે હે મુહિ રઘુબીર ભરોસ. એને શ્રદ્ધા કેટલી છે? હું જોઉં છું પાપી છું અધમ છું, પણ મારો મારો જાણીને રઘુવીર મારો ત્યાગ નહીં કરે. આપણે જાણીને ત્યાગી હે રઘુવીર મારો પોતાનો જાણીને રઘુવીર મારો ત્યાગ નહીં કરે. મોહી રઘુવીર ભરોસ, મને રઘુવીર પર વિશ્વાસ છે. એની ભલાઈ કેવી છે? સુનહુ લખન ભલ ભરત સરીખા વિધિ પ્રપંચ મહ સુના નદીખા. રામજી કહે છે લક્ષ્મણ ને, કહે લક્ષ્મણ સાંભળ, એક ભાઈ ને બીજા ભાઈ માટે કહે તો વાંધો નથી, એક ભાઈ ને બીજા ભાઈ માટે કહો તો શું શું થઈ જાય પછી? તો એવું કહી જાય ભરત ને કહેશે, લક્ષ્મણ ને પણ નહીં, રામજીને કઈ થતું નથી, બાકી કોઈ કહે પણ નહીં. આવું સામાન્ય રીતે એક ને આગળ બીજાને તો વખાણ ના જ કરવાનું, સ્વાભાવિક છે. પણ અહીં તો કોઈ એવું કહી તો ખુલ્લે ખુલ્લા કહે છે, સુનાવું લખાને ભલે ભરત સરીખા. હે લક્ષ્મણ સાંભળ, ભરત ની સમાન વિધિ પ્રપંચ માં જગત વિધાતાનો જે પ્રપંચ છે એમાં કોઈ સાંભળ્યું નથી અને જોયું પણ નથી ભરત ના સમાન કોઈ ભલો હોય તો. આમ ભરત શીલ ગુણ વિનય બડાઈ ભાયપ ભગતિ ભરોસ ભલાઈ આ બધાનું વર્ણન કરતા તો સરસ્વતી પણ સંકોચ પામે. જાણું સદા ભરત કુલ દીપા બાર બાર મોહી કહેવું મહિપા. પત્ની છે ને એટલે એને પ્રમાણ આપે છે, પતિ કહે છે કે બાર બાર મોહી કહેવું મહિપા. મહિપતિ અર્થાત રાજાએ દશરથ રાજા વારંવાર એક વાર નહીં અનેક વાર મને કહ્યું છે, જાણું સદા ભરત કુલદીપા, કે ભરત હંમેશા કુળદીપક છે. કુળદીપક અર્થાત કુળનો કુળને ઉજાળનાર અને કુળની વિપત્તિ દૂર કરનાર એવો એક ભરત છે. કસે કનકુ મની પારિખ પાય. આ સુવર્ણ જે છે સુવર્ણની કસોટી ક્યારે થાય? આમ જોઈ તો ખબર ના પડે, એને કસવામાં જયારે આવે ત્યારે ખબર પડે કે આ સાચું સોનું છે કે નહીં. મણી પારી કપાય. આ મણી હોય એને પણ સામાન્ય માણસ ના જાય તો એનો કોઈ પરખ ના આવે ત્યારે જ ખરેખર મણીની પરખ. આ બધી પરખ ગમે તેમ ના થાય, સુવર્ણની પરખ પણ જયારે કસવામાં આવે ત્યારે થાય અને મણીની પરખ પણ જયારે કોઈ પારખવાળો આવે ત્યારે થાય. પુરુષ પરીખ સમય સુભાય. અને સમય પર જયારે એને પુરુષની પરખ ક્યારે થાય? સમય આવે ત્યારે એના સ્વભાવ પરની પરખ થાય કે કયા પ્રકારનો સ્વભાવ બતાવે છે. સમય આવે ત્યારે આમ તો બધું બરોબર ચાલતો તો બધું બરોબર છે, શાંત ધીર ગંભીર બધું બરોબર છે, પણ જયારે સમય આવે ત્યારે શું થતું હોય છે? અંતેથી આજે જોઈ રહ્યા છે કે ભરત આવી વિપત્તિનો સમય આવ્યો ત્યારે પણ કેવું ધૈર્ય ધારણ કરી રહ્યો છે. એને કસવામાં આવ્યો, પરખવામાં આવ્યો, બધું કરવામાં આવ્યું. આ તો ભરત ખરેખર કુલદીપક છે. અનુચિત આજ કહ કહબ અસમોરા. કૌશલ્યજી કહે છે કે આજે મારા કહેવું ખરેખર ઉચિત નથી, અનુચિત છે. કેમ અનુચિત છે? કારણ કે અત્યારનું જે કહું છું એનો અર્થ બીજા લોકો બીજો લેવાના છે. કે જો ને અત્યારે સુમિત્ર કૌશલ્યજી એવું કહેવાના છે કે હું મારી મારો એવો અભિપ્રાય છે કે રામચંદ્રની સાથે લક્ષ્મણ લે ભરતને જવું જોઈએ, એવું એ કહેવાના છે. ભરતે અનેક બધા વિકલ્પો આપેલા ને કે ભગવાન હું તો આ રાજ્યાભિષેકનો તૈયારી કરીને આવ્યો છું, આ મારી તૈયારી સફળ કરો સૌથી પહેલું. એવું ન થાય તો પછી ભરતને હું એટલે ભરતને શત્રુઘ્ન વનમાં જાય અને આપ અયોધ્યા પાછા ફરો. એમ ન થાય ને આપ અયોધ્યા પાછા ન જવું હોય તો આપ વનમાં જ રહેવા માંગતો તો લક્ષ્મણ એટલે મને આપ સાથે લઈ જાઓ. હવે જાત જાતના વિકલ્પો આપેલા, એમાંનો કયો વિકલ્પ સુમિત્રાજી પસંદ કરે છે? મને ભરત માટે બહુ શોક સંકોચ છે અને મને બહુ ચિંતા છે
કે રામજીનો વિરહ સહન નહીં કરી શકે માટે એવું કહેવાના છે. અત્યારે હું કહું અનુચિત આજ કહવાસ કહવાસ મોરા, આજે હું જે કહેવા ઈચ્છું છું અનુચિત જણાય છે લોકોને. લોકો એમ માનશે કે મને રામ કરતા ભરત મારે, લક્ષ્મણ કરતા ભરત મારે, રામ કરતા ભરત મારે વધારે પ્રેમ છે અથવા ભરતની વધારે ચિંતા છે. આ રામજી વનમાં ગયા એનો મને કોઈ શોક નથી, પણ ભરત ને રામ નો વિરહ થાય એ માટે મને વધારે સંકોચ છે, શોક છે. એમ માને લોકો એમ કહે છે કે જો આ ભરતની અત્યારે બડાઈ કરવા બેઠી, કે ભરત ને રાજ્ય મળવાનું છે ને, એટલે જેને રાજ્ય મળે એની પછી બડાઈ કરવી છે. અત્યારે રામજી તો વનવાસમાં ગયા છે અને તે જોયું અત્યારે ભરત નો હવે ઉડતો ચડતો સિતારો છે, એટલે આપણે ભરત ની પ્રશંસા કરવા બેસી, એવું કોઈ કહેશે કદાચ? અથવા કહેશે કે જોયું કેવા છે રામ, પોતાનો દીકરો વનમાં ગયો કોઈ પ્રકારનો શોક નથી. ખરેખર તો દશરથ રાજાએ તો રામના વિયોગમાં પ્રાણનો ત્યાગ કર્યો અને કશું થયું નહીં. અને તેથી ખરેખર એના માટે રામના માટે પ્રેમ નથી, નહીં તો એને પ્રાણ ના ત્યાગી દીધો. ખરેખર ભરત માટે વધારે પ્રેમ છે એમ કરીને પણ કોઈ ને કોઈ રીતે હું જે કહેવા માંગુ છું એના પર અનેક પ્રકારની શંકા નથી જોવામાં આવશે. તો પોલિટિકલ સ્ટેટમેન્ટ જણા અગત્યના લોકો બોલે ત્યારે મહત્વની વસ્તુ બની જાય, બીજા બધા પણ કૌશલ્ય બોલે એ તો મહત્વનું બની જાય, લોકો પછી એ બોલેનું અર્થઘટન કરે છે. અથવા એમમાં કોઈ કહે કે અત્યારે જો ને ભરતને પ્રશંસા કરી રહી છે, ભરતને મોટો ભા કરી રહી છે, એટલા માટે કે ભરતજી પછી રામજીને પાછા લઈ જાય. નહીતર શું છે, ભરત કદાચ બહારથી ભલે કહેતો હોય કે રામજી આપ અયોધ્યા આવો, પણ અંદરથી કદાચ એવું ઈચ્છે પણ ખરો કે ના આવે, એટલે કદાચ એવું. પણ આ તો અત્યારે ભરતને મોટો કે જો એની મોટાઈ જો, એનો ભાઈ પણ જો, એટલે ભરત કહે હું તો મારું ભાઈ પણ મારે નિભાવવું જોઈએ, અથવા મારે રામજીને ગમે તેમ કરીને લઈ જવા જોઈએ. એટલે ટૂંકમાં હું અત્યારે જે કહું છું એનો અર્થ કેટલો આવું થઈ શકે? અનુચિત આજ કહવા સમોરા, આજે હું કહું છું કદાચ અનુચિત જણાય, કે મારે કેવું અનુચિત છે? શોક સ્નેહ સયાપન થોરા સયાન પથોરા, કારણ કે બહુ શોક છે, અત્યંત શોક ને સ્નેહ ને કારણે અત્યારે મારું શાણ પણ બહુ ઓછું થઈ ગયું છે, એટલે મારો વિવેક બુદ્ધિ રહી નથી, અને મારે અત્યારે હું જે કહું છું કદાચ અનુચિત છે, અનુચિત છે. આમ જે કહ્યું સુની સુરસરી સમ પાવાની વાણી, એની વાણી કેવી છે? સુરસરી સમ, કૌશલ્યજીની વાણી ગંગા નદી સમાન પવિત્ર, એની વાણી જયારે સાંભળી ભય સ્નેહ વિકલ સબરાની, બધી રાણીઓ સ્નેહમાં અત્યંત વ્યાકુળ થઈ ગઈ જયારે એમની, એમણે જોયું કે ખરેખર કૌશલ્યાને ભરત માટે કેટલો પ્રેમ છે, ભરત માટે કેટલી ચિંતા છે, અને એમને આમની વાણી પવિત્ર જણાય અને બધા લોકો સ્નેહમાં વ્યાકુળ થઈ ગયા. કહેશે 283 માં દોહામાં, કૌશલ્યા કહ ધીર ધરે, કૌશલ્યા કહ સુનહુ દેવી મિથિલેશી, સુનહુ દેવી કો વિવેક નિધિ વલ્લભહી, કો વિવેક નિધિ તુમહી સકઈ ઉપદેશી, તુમહી. આ બધા લોકો અત્યારે સ્નેહમાં વ્યાકુળ થઈ ગયા તે વખતે કૌશલ્યા કહ ધીર ધરી છોડે, આ બધી રાણીમાં કૌશલ્યાએ ધરી ધારણ કર્યું. સુનહુ દેવી મિથિલેશી, અને કહે છે કે હે મિથિલેશી, એમ કહીને એને સંબોધન કે સુનૈનાજીને, હે મિથિલેશી હું અત્યારે તમને ઉપદેશ કરવા જઈ રહ્યો છું તે કોઈ યોગ્ય નથી. કો વિવેક અભિનિધિ વલ્લભહી, તમે તો કોણ છો? વિવેક નિધિ જનક રાજા જે વિવેકના નિધિ છે, અર્થાત વિવેકના ખજાના સમાન છે, એની પ્રિયા આપ છો, અને મારે તુમહી સકઈ ઉપદેશી, કોણ તમને ઉપદેશ કરી શકે? મારે હું કઈ ઉપદેશ કરવા યોગ્ય નથી, તમે તો આ વિવેકના નિધિ સમાન જનક રાજાના પત્ની છો, અને મારે એવો જ વિવેક નહીં રે આપનામાં છે. આ બંને પરસ્પર પ્રશંસા કરે છે, એટલે કરવા ખાતર નહીં, ખરેખર આ પ્રકારનો ભાવ જ છે. આગળ સુનૈનાજીએ કહેલું સુકૃતિ અવધિ અવધિપતિરા અવધિપતિરા અવધપતિરાની, આ સુકૃતિ ને અવધિ પુણ્યની અવધિ સમાન જે દશરથ રાજા એના આપ રાણી છો, આવું બોલો એમાં શું શંકા? એટલે આપણામાં આપણા મુખોથી આ પ્રકારની વાણી નીકળે એ યોગ્ય જ છે. કૌશલ્યજી કહી રહ્યા છે કે વિવેકના અધિ સમાન જનક રાજા છે, એમના ભાર્યા છો, અને પણ આપનો વિવેક હોય તો સ્વાભાવિક છે આપને કોણ ઉપદેશ કરી શકે? પછી આગળ કહે છે રાની રાયસન અવસર ઉપાય, રાની રાયસન અવસર ઉપાય,
अपनी भांति कहब समुझाए, अपनी भांति कह रखी यही लखन भरतु गव नहीं बन, रखी यही लखन भरतु गव नहीं बन, जो यह मत मानहि महीप मन, जो यह मत मानहि महीप मन, तो भल जतन करब सुबिचारे, तो भल मोरे सोचु भरत कर भारी, मोरे गूढ़ स्नेह भरत मन माही, गूढ़ स्नेह भरत मन रहे नीक मोहि लागत नाही, रहे नीक मोहि लखी सुभाव सुनि सरल सुबानी, लखी सुभाव सुनि सरल सब भई मगन करुण रस रानी, सब भई मगन करुण रस रानी, नभ प्रसून झरि धन्य धन्य धुनी, नभ प्रसून झरि धन्य धन्य धुनी, शिथिल स्नेह सिद्ध योगी मुनि, शिथिल स्नेह सिद्ध योगी, सुर निवास बिथक लखी रहे ओ, सबुर तब धरि धीर सुमित्रा कहे ओ, तब धरि धीर सुमित्रा, देवी दंड जुग जामिनी बीती, देवी दंड जुग जामिनी, राम मातु सुनि उठी सुप्रीति, राम मातु सुनि उठी सु। हवे कौशल्या जी कहते सुनैना जी ने, राणी राय सन अवसर उपाई, हे राणी राजा एले जनक राजा साथे जारे योग्य अवसर मळे तेर अपनी भांति कहब समझाए, तेरे तमारो पोताना तरफ थी समझावे ना कहजो, एटले के मैं आ संदेश मोकली जेवी रीते ना कहता, पर जारे योग्य अवसर मळे तेरे जनक राजा ने तमारी पोताना तरफ थी कहजो, एम कहो के कौशल्या राणी आ केवड़ाविशे तो जनक राजा पछी एने जुदी रीते जीवे के नहीं, आ तो करवू पड़े, कौशल्या पास कह जनक राजा ने एम थे आ तो मारू कर्तव्य है, कहू छू मैं करव पड़े, जयरे पोतानी राणी के पोताना तरफ थी तो भाई विचारे के करव के नहीं, अपनी भांति कहब समझाई, तमारी तरफ थी समझाने जरा कहजो, शू कहजो, रखिए ही लखनु भरत गव नहीं बने, के लक्ष्मण ने राखी ले, लक्ष्मण ने अयोध्या में राखी ले और भरत ने वन में मोकले, એટલે કે લક્ષ્મણ ના જવાબ માનો નથી, ભરત નું રામજી થી દૂર રહેવું જરા પણ યોગ્ય નથી, તેથી સારી વાત તો એ છે કે ભરત રામ નો વિયોગ ન થાય, બધા રામજી ના પ્રેમી છે, છતાં ભરત જેવો પ્રેમ છે એવો પ્રેમ ક્યાંય પણ નથી, તેથી વાત તો એ છે, એક તો ભૂલ બધાએ કરી, દશરથ રાજાએ કહ્યું કે મને વનમાં લઈ જા, જો દશરથ રાજાને વનમાં જવા દીધા હોત તો એમનો પ્રાણ ના ગયા હોત, પણ લોકો એવું ના કર્યું, એક પ્રાણ તો ગુમાવ્યા આપણે, અત્યારે બીજી ભૂલ ના કરીએ અને હવે સમયસર ભરતને વનમાં મોકલી દઈએ, રાખીએ લખનું ભરત ગવ નહીં બને, લક્ષ્મણ રાખી દે અને ભરતને વનમાં મોકલે, જો અહીંયા મત માન મહી પમન, આ શું રાજાને યોગ્ય લાગે તો આવું કરે, એમ નથી કહેતી કે એટલે એટલે તમારા તરફથી કહેજો, રાજાને યોગ્ય લાગે કરવા જેવું છે તો
તો આ પ્રકારે પ્રયત્ન કરાય. તો કો મારી તો આ પ્રકારની સંમતિ છે. મેં કહ્યું ને ભરતે જે જુદા જુદા પ્રકારના વિકલ્પો આપ્યા એમાંની સંમતિ કયા માટેની છે? તો કે આ ભરત જાય એ પ્રકારની સંમતિ કૌશલ્યાએ દર્શાવી. તો ભરજતનું કરબ સુવિચારી, અને જો એમ યોગ્ય લાગે, રાજાને પણ યોગ્ય લાગે, તો ખૂબ યત્ન કરીને, સાથે વિચાર કરીને, પછી આ વાત પર ખૂબ જોર દેવું. એટલે કેવી રીતે રામજીને સમજાવવા, એ ભરતને લઈ જાય, લક્ષ્મણ પાછા મોકલે. મોરે સોચ ભરત કર ભારી. મને તો ભરતનો ખૂબ છોક છે, ખૂબ ચિંતા છે. કેમ ચિંતા છે? ગુઢ સ્નેહ ભરત મનમાં. કેમ? ભરત કે એકલા હોય છે, બધાને પ્રેમ છે ને રામજી માટે? તો કે નહીં નહીં, ગુઢ સ્નેહ ભરત સમભા મનમાં. આ ભરતના મનો ગુઢ સ્નેહ છે, દેખાય છે ને, ઘણો બધો સ્નેહ છે, અને પારખી શકાતો નથી. જો ને લક્ષ્મણ ના પારખી શક્યા, પહેલા તો નિષાદરાજ ના પારખી શક્યા. ભરત સૈન્ય લઈને આવી રહ્યા છે એટલે કોઈ એમને સમજી જ ના શકે. લોકોને એમ કે રામજી સાથે લડવા માટે આવી રહ્યા છે, નિષાદરાજે પહેલા એમના પર શંકા કરી, એમને લડવા તૈયાર થઈ ગયા, એમના સ્નેહ ના પારખી શક્યા કે આ સૈન્યનું લઈ તેના સ્નેહ ની નિશાની છે, એની શત્રુતાની નિશાની નથી. કેમ સ્નેહ ની નિશાની છે? તો કે ત્યાંનો ત્યાં ભગવાન રાજ્યાભિષેક કરો, અને એ માટે સૈન્ય જોઈએ, સલામી માટે જોઈએ, અને માટે સૈન્ય લઈ જઈ રહ્યા છે. એના ગુઢ સ્નેહ ન પાકી શકવાને કારણે નિષાદ રાજાને શંકા કરી, એની સાથે યુદ્ધ કરવા તૈયાર થઈ ગયા. લક્ષ્મણ પણ એવું, તો લક્ષ્મણ પણ જયારે જાણ્યું કે ઓહો આ ભરત તો સૈન્ય સાથે આવી રહ્યા છે, તો કેવો ક્રોધ, બસ કેવો ક્રોધ આવી ગયો એને, અને બસ લડવા તૈયાર થઈ ગયો કે ભરતની મતિ ફેરાઈ ગઈ, રાજ્યનો મત એને આવી ગયો છે, એમ કરીને જો એનું પ્રેમ ન સમજી શક્યા. અરે વશિષ્ઠ ઋષિ પણ ખરા, પણ વશિષ્ઠ ઋષિને પણ થોડો સંકોચ હતો. જયારે વશિષ્ઠ ઋષિ બધાએ કહ્યું કે ભગવાન આપણે કઈ ઉપાય કરવો જોઈએ, વશિષ્ઠ ઋષિ સભાને કે સભા સભાસદો તમે બધા વિચાર કરીને ઉપાય કરો કે ભગવાનને કીધું પાછા લઈ જવા. તો ભરત કે મહારાજ આપ અમને કહો છો, અમે તો અત્યારે આજ્ઞા પાલન કરવાના સ્થાનમાં છીએ, આપે નક્કી કરવું, આપે કહેવું જોઈએ, સલાહ આપવી જોઈએ. ત્યારે છેવટે વશિષ્ઠ ઋષિ ખૂબ સંકોચાઈને સલાહ આપી કે મારી એવી સલાહ છે કે આપણે એવું ભગવાનને એ પ્રકારનું નિવેદન કરીએ કે ભરત અને શત્રુઘ્ન વનમાં જાય અને રામ લક્ષ્મણ પાછા અયોધ્યા આવે. તો એમને ખબર નહીં કે આવું કહીશ તો ભરતને કેવું થશે. કોઈ પોતાના વનમાં જ રાજ્ય છોડીને વનમાં જવાનું કહે તો કોઈ ના જ ગમે, પરંતુ જેવું વશિષ્ઠ ઋષિનો અવદન સામે ભરતને શત્રુઘ્ન ઉત્સાહમાં આવી ગયા, રોમાંચ થઈ ગયા કે ઓહો કેવું સુંદર, આખી જિંદગી મારા વનમાં રહેવાનું તો જરા પણ વાંધો નથી. ભરતના વચનો સાંભળ્યા ત્યારે વશિષ્ઠ ઋષિ તો એક બસ ફિદા થઈ ગયા. ત્યારથી ભરતના થઈ ગયા, રામજી કરતા પણ ખરેખર. એમણે પોતે જ રામજીને કહ્યું કે હું તો અત્યારે મારી મતિ તો અત્યારે વ્યાકુળ, મારો વિવેક અત્યારે રહ્યો નથી, કારણ કે હું તો ભરતના સ્નેહને વશ થઈ ગયો છું, અને વાળ અત્યારે હું યોગ્ય નિર્ણય લઈ શકું એમ નથી. રામજીને પોતે જ કહે છે. આમ બધા લોકોને ભરતનો ગુઢ સ્નેહ છે પારખવા બહુ વાંક લાગે છે. ગુઢ સ્નેહ ભરત મનમાંહી. આ ભરત મનમાં જે સ્નેહ અત્યંત ગુઢ છે એટલે પારખી શકાય એવું નથી. તેથી રહે નહીં કે મોહી લાગત નહી, પણ ભરત અયોધ્યામાં રહે એ મને સારું નથી લાગતું, તો મને ભય છે કે દશરથ રાજાને એમ ઈવન પ્રાણને ત્યાગી દે. આ પ્રકારે કૌશલ્યજી નિવેદન કર્યું સુનયનાજીને કે આપ જઈને જરા પોતાની બધી રાજાને સમજાવો, અને જો રાજાને યોગ્ય લાગે તો આના પર ભાર દે, આ વિકલ્પ પર ભાર દે. આ બધા સાંભળી રહ્યા છે, દુનિયા આખી સાંભળી રહી છે. લખી સુભાવો સુની સરળ સુબાની. આનું સરળ અને આ સુવાણી એકદમ સરળ અને શ્રેષ્ઠ વાણી, આ કૌશલ્યનો સ્વભાવ જોયો. કેવો સરળ સ્વભાવ, કેવો પવિત્ર સ્વભાવ, અને એકદમ સ્નેહ પ્રેમમય સ્વભાવ. એની વાણી પણ સરળ અને અત્યંત પવિત્ર આવી વાણી એને સાંભળી. સબ ભય મગન કરુણ રસ રાની. બધી રાણીઓ પણ કરુણ રસની અંદર મગ્ન થઈ ગઈ. નવ પ્રસૂન ઝરી ધન્ય ધન્ય સુ ધુનિ. દેવતાઓ સાંભળી રહ્યા છે, એ વિચાર શું ચાલી રહ્યું છે બધે, કાંઈ એમને બહુ રસ છે ને. છેવટે રામજી વનમાં જ રહે છે કે અયોધ્યા જાય છે, એમાં મુખ્ય રસ એમને એમાં છે. અને જયારે આવું કહ્યું કૌશલ્યાજી કે ભરતને રામજી સાથે વનમાં મોકલો, ત્યારે દેવતાઓને ખાતરી છે કે ઓહો તો રામ તો વનમાં રહેશે, કૌશલ્યા પણ રામ વનમાં રહે એની સાથે સંમત છે, અને તેથી પોતાનું કામ થશે. નવ પ્રસૂન જરી ધન્ય ધન્ય. બધા લોકો જો કે આપણે દેવતાના સ્વાર્થી માની લઈએ તો એમ પણ કહી શકાય કે દેવતાએ પણ જયારે આવો સ્નેહ જોયો અને સરળતા જોઈ, ત્યારે દેવતાએ પણ ધન્ય ધન્ય કહ્યું અને પુષ્પની પુષ્ટિ કરી.
तर कोई कैसे देवताओं ने तो भाई बहुत तकलीफ थी कि अरे लक्ष्मण लई जवानी वात करे छे, लक्ष्मण अयोध्या पाछा मोकवानी वात करे छे, लक्ष्मण अयोध्या पाछा जता तो शू प्रकार नाक कान कोण कापशे? भरत ना कापे, लक्ष्मण कापी नाखे, भरत ना कापे, जो शू प्रकार नाक कान ना कापे तो पछी आ युद्ध ना थाय? तो ए बहु महत्वनी वस्तु छे, शूरपणखा महत्वनी छे, भले बहु लांबो समय ना ના બધા પાત્રો બહુ મહત્વના છે, મંત્રા મહત્વની છે, શૂરપણખા મહત્વની છે. એને તો જઈને રાવણની સભામાં જઈને જે એને બરોબર જે ટોન્ટ લગાવે બધા, રાવણે છેવટે નક્કી કરવું જ પડ્યું યુદ્ધ કરવાનું. કોઈ ને કોઈ રીતે સીતાનું અપહરણ કરવા માટેની પ્રેરણા મુખ્ય આપી આ શૂરપણખા તરફથી આવી. એ નાક કાન ભરત ના કાપે, રામજીને વિશાળ વખત સમજ્યો જ નહીં ભરત, તો પેલા લક્ષ્મણ તરફ સમજી ગયા. ઓ રામજી આવા ઈશારા કરે એ પણ મહાન વસ્તુ છે. પણ લક્ષ્મણજીને કોઈ પ્રકારનો સંકોચ નતો એમની આમાં આજ્ઞા પાલન કરવાનું. ભરત જેવું નહીં કરે, દેવતાઓને કોઈ શંકા થાય કે આ કેવું થશે. એટલે કહે છે કે લોકો તો આ મારી વાણીનો જાત જાતનો અર્થ કરવાના છે, પરંતુ આવા કોઈ પ્રકારના અનર્થ એમના વચનનો એમની જે વાણી છે એમનું કયા પ્રકારનું અર્થઘટન થશે અને કોઈ પ્રકારની પરવા કર્યા વગર ખરે પોતાના મનમાં જે છે એ વસ્તુ કૌશલ્ય કહી દીધી. એ રીતે પણ સર્વત્ર એમની પ્રશંસા થવા લાગી કે જો કૌશલ્યનો સ્નેહ તો જુઓ કે અત્યારે નહીં તો આ બધા રાજકારણમાં દેવું છે ને, તમે ગમે તેવું સ્ટેટમેન્ટ આપો કે વિધાન કરો તો હંમેશા પોતાનું રક્ષણ તો કરવાનું પહેલું હોય, પોતે ક્યાંય ફસાવવા ન જોઈએ. તેમ કૌશલ્ય પણ અત્યારે પોતે એવી રીતે બોલે કે પોતાનું પોતે ફસાય નહીં, પણ અત્યારે એવા વચન બોલી રહી છે કે લોકો એનું અર્થઘટન કરી શકે, અનર્થ કરી શકે અને એમ કરીને દોષ દઈ શકે, એવા દોષની સંભાવનાને પણ સ્વીકારીને પોતે જે હતું એ કહ્યું. એ સામે બધા ખુશ થઈ ગયા. ધન્ય ધન્ય ધ્વનિ, આમ ધન્ય ધન્ય એ પ્રકારનો ધ્વનિ થયો. સિદ્ધ સ્નેહ સિદ્ધ યોગી મુનિ, આ રાણીઓ માત્ર નહીં પણ સિદ્ધ અને યોગી અને મુનિઓ પણ સ્નેહથી સિદ્ધ થઈ ગયા. બધા સામતા છે, બધાની બધા સિદ્ધિઓ હોય ને એટલે સિદ્ધ પુરુષો યોગી લોકો અને બધા મુનિ લોકો બધા પણ સામતા છે, એ લોકો પણ સ્નેહમાં સિદ્ધ થઈ ગયા. દેવતાઓ તો ધન્ય ધન્ય કહી શકે, પેલા લોકો ધન્ય ધન્ય પણ ના કહી શકે, એટલા બધા સ્થિર થઈ ગયા. સબુરની વાસ વિકથી લખી રહેવું, આ રાણી વાસ તો બધું આ જોઈને સ્તબ્ધ થઈ ગયો, ચકિત થઈ ગયો. એટલે ટૂંકમાં બધા લોકો એકદમ સ્તબ્ધ થઈ ગયા, કોઈ કશું કરી ના શક્યું. તબ ધરી ધીર સુમિત્રા કહેવું, સુમિત્રાએ ધૈર્ય ધારણ કર્યું. સુમિત્રા શ્રેષ્ઠ મિત્ર, બધાને મિત્ર છે. અત્યારે કેવી રીતે આ પ્રસંગમાં શું કહેવું, ધૈર્ય ધારણ કરીને સુમિત્રાએ કહ્યું, દેવી દંડ યુગ જામીની બીત, હે દેવી હે સુનૈના દેવી, આ રાત્રે બે ઘણી રાત્રે વીતી ગઈ છે. રામ ટૂંકમાં આપણે જવું જોઈએ, રાત્રિ બે ઘણી વીતી ગઈ છે, અંતઃપુર અહીંયા આવી ગયું છે ને, અત્યારે રાજાની સેવા કરનારું કોઈ ત્યાં છે નહીં. રાજા આમ તો રામજી અને વશિષ્ઠજીને પાસે છે, પણ રાત્રિ વીતી ગઈ છે અને મારે રાજા પાછા આવી ગયા છે, ત્યાં કોઈ સેવા કરનારું છે નહીં. પણ હે દેવી બે ઘડી રાત્રે વીતી ગઈ છે, અંધેથી ટૂંકમાં આપણે જવું જોઈએ, જવું એવું જવું જેવું કહ્યું નહીં, પણ બે ઘડી રાત્રે વીતી ગઈ એવું જેવું સુમિત્રાએ કહ્યું. રામા તો સુની ઉઠી સુપ્રીતિ, રામજીની માતા એટલે કૌશલ્યા તરત સામેને પ્રેમથી ઉભા થઈ ગયા એમને વિદાય કરવા માટે. બસ હવે આપણે રોકાવું ના જોઈએ, હવે તો આ પત્ની સ્ત્રી ધર્મ છે કે એમની સેવા માટે આપણે તરત જવું જોઈએ. કે છે 284માં દોહામાં, બેગી પાઉ ધારી અથલ હે, બેગી પાઉ ધાર કહ સ્નેહ સતી ભાય, કહ સ્નેહ સતી હમરે તબબ ઈસ ગતિ, હમરે તબબ કહે મિથિલે સહાય, કહે મિથિલે. કૌશલ્યાજી કહે છે, બેગી પાઉ ધારી થલહી, થલ સ્થળ જલ્દી આપ પોતાના સ્થળે પાછા ફરો. ટૂંકમાં આપનો સેવાધર્મ છે, સેવાધર્મ બાજુ સંભાળેલો, આપના સ્થળે પાછા જાઓ શીઘ્ર. અને કે છે, અમારે તબ શીસ ગતિ, અમારે તો કઈ નથી રહ્યું, અમારે તો પતિ તો ચાલી ગયા, અમે તો ખરેખર નિરાધાર બની ગયા છે. કૌશલ્યાજી કહે છે, અમારે તબ ઈસ ગતિ, ઈશ્વર સિવાય અમારે ખરેખર કોઈ એવા આધાર રહ્યો નથી. અને કદાચ આધાર હોત કહે મિથિલેશ સહાય,
અત્યારે જે મિથિલેશ સહાયક થાય, જનક રાજા સહાયક થાય તો કામ થાય. બાકી અમારા જે આશ્રય હતા દશરથ રાજ એ તો વિદાય લઈ લીધો છે. અમારા ઈશ્વર સિવાય કોઈનો ભરોસો હવે કોઈ આધાર રહ્યો નથી. એક મિથિલેશ છે, કારણ કે બે છે, એક ભગવાન અને ભાગવત, બે જણ બે આપણે મદદમાં આવે. ભગવાન આવે અને ભાગવત ભક્તજનો આવે. મિથિલેશ તો મહાન ભક્ત છે અને માટે જરૂર એમને સહાયભૂત થઈ શકે. તેથી હે તું રહિત જુગ જગ ઉપકારી તું તુમાર સેવક અસુરારી, કે છે હેતુ રહિત જુગ જગ ઉપકારી. આ સમગ્ર જગતના ઉપકાર હેતુ રહિત, કોઈ હેતુ વગર જ સમગ્ર જગત ઉપકાર કરનારા બે જણ છે, તું તુમાર સેવક, હે અસુરના, હે અસુરના શત્રુ ભગવાન આપ અને આપના સેવકો, આ બે જેવા છે જે જગત પર કોઈ પ્રકારના સ્વાર્થ વગર ઉપકાર કરનારા છે. દશરથ રાજા ભગવાનના સેવક છે, દશરથ જનક રાજા, અને તેથી અત્યારે એમને સહાયભૂત થઈ શકે એટલે કૌશલ્યાએ કહ્યું. આગળ વર્ણન કરે છે, લખી સનેહુ સુનિ વચન બિનીતા, લખી સનેહુ સુનિ વચન બિનીતા, જનક પ્રિયા ગહ પાય પુનીતા, જનક પ્રિયા ગહ દેવી ઉચિત અસી વિનય તુમારી, દેવી ઉચિત અસ વિનય તુમારી, દશરથ ઘરિની રામ મહતારી, દશરથ પ્રભુ અપને નીચહુ આદરહી, પ્રભુ અપને નીચહુ આદરહી, અગિન ધૂમ ગિરી શિર તનુ ધરહી, અગિન ધૂમ ગિરી સેવક રાઉ કરમ મન બાની, સેવક રાઉ સદા સહાય મહે સુભવાની, સદા રૌરે અંગ જોગ જગ કો હૈ, રૌરે અંગ જોગ જગ દીપ સહાય કે દિન કર સો હે, દીપ રામ જાય બનુ કરી સુર કાજુ, રામ જાય બનુ અચલ અવધપુર કરી હહિ રાજુ, અચલ અમર નાગનર રામ બાહુબલ, અમર નાગનર રામ બાહુ સુખ બસી હહી અપને અપને થલ, સુખ બસી હહી અપને અપને, યે યે સબ જાગ બલિક કહી રાખા, યે સબ જાગ બલિક કહી, દેવી ન હોઈ મુધા મુનિ ભાષા, દેવી ન હોઈ મુધા. કૌશલ્ય આ પ્રકારે કહ્યું, લખી સ્નેહ સુનિ વચન વિનીતા, લખી સ્નેહ, આ કૌશલ્યનો પ્રેમ જોયો, સુનિ વચન વિનીતા, અત્યંત વિનીત ના વચન જયારે સાંભળ્યા, જનક પ્રિયાગ પાય પુનીતા, જનક પ્રિયા સુનયનામાં એટલો ભાવ ઉભરાઈ આવ્યો કે એમના પવિત્ર ચરણ પકડી લીધા. કૌશલ્યાના કહે છે કે કૌશલ્યાના વચનમાંથી સ્નેહ ને સત્યમ ટપકી રહ્યું છે ને. કહ્યું કહ સ્નેહ સતી ભાઈ, તો ખાઈ ગયું. કૌશલ્યાએ કહ્યું કહ સ્નેહ સતી ભાઈ, અત્યંત સાચા ભાવ, સ્નેહ ને સાચા ભાવથી હું કહી રહી છું.
કે અત્યારે અમે નિરાધાર છે, ઈશ્વર સિવાય અમારો કોઈ આધાર નથી, એકમાત્ર જનક રાજા છે જે અમને સહાયભૂત થઈ શકે, હું સ્નેહ ને સત્ય સાચા ભાવથી કહું છું. ત્યારે એમના વચનમાંથી સ્નેહ ના સદભાવ ટકી જ રહ્યો હતો. સુનેને જોયું, અમારે તો ઈશ ગતિ કેમ ઇથલે સહાય, એમનું વચનયુક્ત ભાવ વિનય એમને જોયો, એને ચરણ પકડી લીધા. એને ચરણ કેવા છે? પવિત્ર ચરણ છે. અર્થાત કૌશલ્યજીના ચરણ પવિત્ર છે. એ કહે છે કે ચરણના પવિત્ર સ્મરણની પાપ નાશ થઈ જાય અને અત્યંત વિનીત છે. તો વિનય માટે કહે છે અહીંયા આગળ કે વિદ્યા વિનય શોભે, વિદ્યા હંમેશા વિનયથી શોભે. તો વિનય માટે કહે છે, વિદ્યાનું ફળ વિનય છે. નમંતી ફલિનો વૃક્ષાહ, નમંતી ગુણિનો જનાહ, શુષ્ક કાષ્ઠા અને મૂર્ખાશ્ચ ન નમંતી કદાચન. તો ફળ ને વૃક્ષ ને જયારે ફળ આવે ત્યારે ફળ વૃક્ષ નમી પડે, એટલે હંમેશા કઈક, એટલે આવા સત્પુરુષ ના પ્રકારનો સ્વભાવ છે કે જયારે એમનામાં ઉન્નતિ થાય ત્યારે એમનો વિનય વધારે વધારે વધે. જેમ વૃક્ષ ને ફળ જયારે આવે ત્યારે વૃક્ષો નમી પડે. નમંતી ગુણનો વજના, અને જે મનુષ્ય પણ ગુણવાન હોય છે પણ હંમેશા નમન કરનારા હોય છે, વિનય કરનારા હોય છે. શુષ્ક કાષ્ઠા અને મૂર્ખાશ્ચ, આ લોકો નમન ના કરે. શુષ્ક કાષ્ઠ એ કોઈ નમન ના કરે, સુકાયેલ લાકડું હોય એ નમન ના કરે. મૂર્ખાશ્ચ, મૂર્ખ લોકો ક્યારે પણ નમન ના કરે. તો આ સુનય ના કહેવાય છે, નમન કરે છે. સુમિત્રા પણ, અરે કૌશલ્યા પણ અત્યંત વિનીત છે, અને સુનયના પણ કહેવાય છે એમના ચરણ પકડી લીધા. કે છે કે જેમાં જેટલી મોટાઈ હોય એટલો એનામાં વિનય હોય. અંતેથી સુનયના કહે છે કે દેવી ઉચિત હશે વિનય, તમારી આપનામાં આ પ્રકારનો વિનય તો ઉચિત જ છે. કેમ આપનામાં આટલો વિનય હોવો ઉચિત કેમ છે? કેમ આપનામાં આટલો વિનય હોય? દશરથ ઘરની રામ મહતારી. આ સ્ત્રીનો પરિચય ક્યાંથી મળે ખબર? સ્ત્રીનો પરિચય બે રીતે મળે, એના પતિ તરફથી અને પુત્ર તરફથી. એ તો સ્ત્રીનો પરિચય આપે છે. આપ કોણ? દશરથ ઘરની, દશરથની ગૃહિણી છો. દશરથ રાજામાં કેટલો વિનય હતો, તો આપનો વિનય કેમ ના હોય? અહીં કહે છે દશરથ રાજાનો શું વિનય હતો? મોદિત મહીપ આપ ઉઠી લઈની. જયારે રામ ને લક્ષ્મણ ત્યાં ગયેલા મિથિલા નગરી ની અંદર નો વિવાહ નક્કી થયો, ત્યારે જનક રાજા ચિઠ્ઠી મોકલી દશરથ રાજાને. તો જયારે દશરથ રાજાની સભા હતી, દૂધ જયારે ચિઠ્ઠી લઈને આવ્યા એવા સમાચાર મળ્યા, તો દશરથ રાજા સ્વયં ઉભા થઈ ગયા એમને સિંહાસન પરથી, અને સ્વામીજીને જનક રાજા પર કેટલો વિનય દેખાડ્યો કે જનક રાજાની ચિઠ્ઠી છે, સ્વામીજીને એમણે પત્ર ગ્રહણ કર્યો. એ દશરથ રાજામાં કેટલો વિનય હતો. રામજીના વિનય તો વાત શું કરવી, કારણ કે રામજી પણ જયારે સાંભળ્યું કે જનક રાજા આવી રહ્યા છે, એકદમ એકદમ જ ઉભા થઈ ગયા એમનું આ સ્વાગત કરવા માટે. સહિત સભા સંભ્રમ ઉઠ્યો, રઘુકુલ કમલ દિનેશ, બધા સભા સહિત એમનું સ્વાગત કરવાનું ઉભા થઈ ગયા. આમ આપના પતિ અને પુત્ર બંને વિનયનો ભંડાર છે, માટે આપનો વિનય હોય એમાં શું આશ્ચર્ય છે. હવે સુનયનાજી કૌશલ્યાજીને કહે છે, અને કહે છે આગળ બહુ સુંદર સુંદર વસ્તુ કહે છે. પ્રભુ અપને ની ચહુવાદ રહી. પ્રભુ એટલે સમર્થ લોકો હોય, જે ખરેખર સમર્થ છે એમણે સામર્થ્યનું પ્રદર્શન કરવાની જરૂર નથી હોતી. એટલા જ માટે અપને અપને નીચ હું આદર, પોતાને નીચ હોય અધમ હોય એનો આદર કરતા હોય છે. એટલે જે લોકોમાં આવી પ્રભુતા કે મોટાઈ આવતી હોય, એને મોટાનું એક લક્ષણ આ છે કે નાના હોય એનો આદર કરે. કે છે ને દ્રષ્ટા અગ્નિ ધૂમ ગીર શિર તનુ ધર. અગ્નિ કેવો છે? જ્વલંત છે. આવો અગ્નિ, અને એ અગ્નિમાંથી ધુમાડો નીકળે. અગ્નિ આધાર છે, ધુમાડો આધેય છે. અગ્નિ શું કરે છે? ધુમાડાને મસ્તક પર ધારણ કરે છે. ભલે ધુમાડો એને આચ્છાદિત કરી દે છે, અગ્નિના પ્રકાશને આચ્છાદિત કરે ધુમાડો. ધુમાડો કેવો નીચ છે ને, હલકો છે, હલકો વજનમાં હલકો છે બિચારો, અને આમ પણ અંધકાર સ્વરૂપ છે, એને એના એના પ્રકાશને ઢાંકી દેનારો છે. આવું કામ કરે ધુમાડો, અને છતાં પણ આવા ધુમાડો આવા ધુમાડાને પણ અગ્નિ પોતાના મસ્તક પર ધારણ કરે છે. અગ્નિ ધૂમ, અને આ પર્વત જો ગીરી સિરત એનું ધરહી. આ પર્વત શું એની એની મહાનતા, શું વિશાળતા, શું એનું ગૌરવ. અને ધૂળ ને તો બધા લોકો ઠેસ જ લાગે મારે. ધૂળ કેવી કહેવાય? બધા લોકો ઠેસ લાગે, લાત મારે. અર્થાત કોઈ ધૂળ નો આદર ના કરે. એવું તૃણ તો, હા એટલે તીનું ધરે તૃણ.
તૃણ જે છે એટલે ઘાસ, આ ઘાસ બધું ચાલી ચાલી જાય, કચરીને ચાલી જાય, એવી ઘાસ નો તો શું આદર થાય. એવા ઘાસ ને આ પર્વત પોતાના મસ્તક પર ધારણ કરે છે. જલધિ અગાધ મૌલી બફેનું, સમુદ્ર માં મહાન, સમુદ્ર મહાન ત્યાં શું છે, સમુદ્ર પોતાના મસ્તક પર ધારણ કરે, ફી ને ધારણ કરે છે. સંત ધરણી ધરત શિરોદયનું, અને આ પૃથ્વી કેવી છે, પોતાના મસ્તક પર રેતી ને ધારણ કરે છે. પહાડ પોતાના મસ્તક પર ઘાસ ને ધારણ કરે છે. સમુદ્ર પોતાના મસ્તક પર ફેણ ને ધારણ કરે છે. અગ્નિ પોતાના મસ્તક પર ધુમાડા ને ધારણ કરે છે. પ્રભુ અપને નીચે હું આદર, જેમ મોટા વધે તેમ તેમ એ નાનાનો આદર કરતા જાય છે. અને તેવી રીતે હે કૌશલ્યા દેવી, આપ અમારો આદર કરો છો, આપ જનક રાજાનો આદર કરો છો, એ યોગ્ય છે. એ આપને મોટા બતાવે છે. એ જનક રાજાની મહાનતા નથી બતાવતી, મારા પતિની મહાનતા નથી, એ આપને મોટા બતાવે છે. સેવ કરાવ કર્મ મન વાણી, ખરેખર આ રાજા જનક રાજા એ કોણ છે, એ તો આપનો સેવક છે, એ કે સહાયક નથી. કર્મ મન વાણી, મન વચન ને કર્મ થી ખરેખર તો જનક રાજા આપના સેવક છે. સદા સહાય, છતાં આપ એને આટલી મોટા આપો છો, સદા સહાય મહેશ ભવાની, આપને વળી કોની સહાયતાની જરૂર પડે. મહેશ ભવાની, શિવ અને પાર્વતી હંમેશા જેને સહાયભૂત છે એને કોની સહાયની જરૂર પડે. છતાં પણ આપ જનક રાજાને સહાયક કહો છો, એમ કરીને એટલું મોટું એને સન્માન કરો છો, એ જ બતાવે છે કે મોટા લોકોનો સ્વભાવ છે કે હંમેશા જે નાના હોય એનું સન્માન કરે. એટલે આપ જનક રાજાનું સન્માન, મારા પતિનું સન્માન કરી રહ્યા છો, એ આપની મોટાને ઉચિત જ છે. કેવી સુંદર જગ્યા છે કૌશલ્યાજી, કેવી રીતે જનક રાજા માટે કહે છે, અને સુનયના કેવી રીતે કૌશલ્યાજી માટે કહે છે. રૌરે અંગ જોગ જગ કો હૈ, આપની સહાયતા યોગ્ય સંસારમાં કોણ છે. અંગ એટલે કે સહાયક, આપના સહાયક બનવાની યોગ્યતા જગતમાં કોની છે, કોઈને નથી. માટે મહારાજા વિરે આપના સહાયક નથી, સેવક છે. દીપ સહાયક દિનકર સોય, આ દીવો હોય શું દિનકર, સૂર્યનો સહાય થઈ શકે, કોઈ દિવસ ના થઈ શકે. અંતેથી આપનું કારણ ટૂંકમાં સૂર્યને કોઈની સહાયતાની જરૂર જ નથી. અને તેવી રીતે આપને કોઈની સહાયતાની જરૂર નથી માતાજી, આપનું કાર્ય તો થઈ જ જવાનું છે. એ પોતે કે રામ જાય બનું કરી સુરકાજુ, તમને ખબર નથી, આ મિથિલામાં તો બધા લોકો જાણે છે, અયોધ્યામાં લોકોને ખબર નથી, પણ મિથિલામાં બધાને રામાયણની ખબર છે. એટલે સુનૈનાજી કહે છે રામ જાય બનું કરી સુરકાજુ, રામ વનમાં જશે અને દેવતાઓનું કાર્ય કરશે. અચલ અવધપુર કરી હહી રાજુ, છેવટે અવધુરમાં અચલ રાજ્ય કરશે. તમે શું કામ ચિંતા કરો, રામનું કાર્ય સિદ્ધ થઈ જ ગયું છે. અને નહીં તો કોણ એ રામને વનમાં કોણ મોકલી શકે, કોઈ ના મોકલી શકે. પરંતુ એ જશે, દેવતાનું કાર્ય પૂરું કરશે, અયોધ્યા પાછા ફરશે અને અટલ રાજ્ય કરશે. અમર નાગ અને રામ બાહુબલ સુખ બસી હઈ અપને અપને થલ, અમર દેવતાઓ, નાગ, નાગ એટલે કે દેવતાઓ એટલે કે સ્વર્ગના નિવાસીઓ, નાગ એટલે પાતાળના નિવાસીઓ, મનુષ્ય એટલે કે આ પૃથ્વીના નિવાસીઓ, તું આ ત્રણેય નિવાસીઓ. રામ બાહુબલ, એ રામના બાહુબળને કારણે જ સુખ બસી હઈ અપને અપને થલ. બધા લોકો અત્યારે ડિસ્પ્લેસ થઈ ગયા છે, બધા સ્થળાંતર થઈ ગયા, દેવતા બધા રાવણ બધાને કાઢી મૂક્યા છે, એક એક જણને બધા સ્થાનમાંથી કાઢી મૂકેલા છે, બધું ત્રણેય લોકનો રાજા બની ગયા છે. અત્યારે ત્રણેય લોકના બધા દેવતાઓ હોય, મનુષ્યો એટલે ઋષિ મુનિઓ, બીજા મનુષ્યો, બધા નાગ અને બધા લોકો અત્યંત દુઃખી છે. બધા લોકોને પદ ભ્રષ્ટ કરી નાખે રાવણે, દેવતાઓને પોતાના સેવક બનાવી દીધા છે, આ કે પૃથ્વી પણ રાજ્ય કરતો હોય છે. અને તે જ અત્યારે બધા પોતાના પદથી ભ્રષ્ટ થઈ ગયા છે, ત્રણેય લોકના નિવાસીઓ. બ્રહ્મ સૃષ્ટિ જ્યાં લગી તનુ ધારે દસમુખ બસ વર્તી નરનારી, જ્યાં સુધી બ્રહ્માજી ની સૃષ્ટિ છે ત્યાં સુધી બધા લોકો રાવણના વશમાં છે. અત્યારે એવું છે તો તમે ચિંતા ના કરશો, રામના બાહુબળથી આ દેવતાઓ, મનુષ્યો, નાગ અર્થાત આ ત્રણેય લોકના જે નિવાસીઓ છે એ બધાએ પોતપોતાના સ્થાનમાં બહિષ વસી હઈ અપને અપને થલ, બધા પોતપોતાના સ્થાનમાં વળી પાછા નિવાસ કરશે, વસી જશે. ટૂંકમાં ભગવાન બધા લોકોનું કામ કરવા, ટૂંકમાં ભગવાનનો જન્મ જે અવતાર છે એ તો સમગ્ર જગતનું કલ્યાણ કરવા માટે છે. અત્યારે રામજી વનમાં જઈ રહ્યા છે પણ કોને માટે, જગતના મંગળ માટે જઈ રહ્યા છે. અને તેથી કોને આપને કોની સહાયની જરૂર હોય, આપનું કાર્ય તો સિદ્ધ જ છે. હું આપને ક્યાંથી ખબર પડી આ બધું, યે સબ જાગ બલિક કહી રાખા, આ બધું યાજ્ઞવલ્કે કહી રાખ્યું છે, જનકજીના ગુરુ છે ને, યાજ્ઞવલ્કે છે, જનકજીના ગુરુ છે.
એ બધું જાણતા હશે. ખાલી એવું નથી કે આ ખાલી આ જ ઉપદેશ કર્યો બૃહદારણ્યક ઉપનિષદ નો, એવો બધો પણ રામ રાવણ નો ઉપદેશ કર્યો જશે. ટૂંકમાં યાજ્ઞવલ્ક એમાં કહ્યું છે કે રામ તાપનીય ઉપનિષદ છે, એમાં યાજ્ઞવલ્ક ના બધા વચન છે, એમાં બધા કહેલું છે એ જાણો. અથવા તો યાજ્ઞવલ્ક ઋષિ જનક ના ગુરુજી છે, અને જનક એટલે એવું કહેવાય છે કે ભાઈ મિથિલામાં તો બધા લોકોને રામાયણ ની ખબર હતી. એટલે અધ્યાત્મ રામાયણ આવે છે કે જયારે સીતાજી રામજી ને નિવેદન કરે છે કે આપ મને વનમાં લઈ જાઓ, રામજી એને સમજાવે છે કે તારે વનમાં ન આવવું, કેમ કેમ ન આવવું. ત્યારે એક સમય સીતાજી કહે છે કે અમને તો ભાઈ સામે કહ્યું છે રામાયણમાં કે જયારે જયારે રામ વનમાં જયારે સીતા સાથે જાય છે તો મને કેમ ના પડો છો આપ. સીતાજી એવું કહે છે કે અમે તો ભાઈ સાંભળ્યું છે રામાયણમાં આવું કે જયારે જયારે રામ વનમાં જાય ત્યારે સીતા સાથે જાય છે, તો અત્યારે આવું આવું આપ આના કઈ કેમ કરી રહ્યા છો. એટલે ટૂંકમાં સીતાજી ને ખબર હતી. એટલે કે આ મિથિલાપુરી ની અંદર બધા લોકો રામાયણ ની ખબર છે, નાનપણથી સાંભળેલું બધા યાજ્ઞવલ્ક ઋષિ ના કારણે. એટલે કહે છે એ સબ જાગ બલિક કહી રાગા, અથવા યાજ્ઞવલ્ક આ બધું ભરદ્વાજ ને કહેલું છે. ભરદ્વાજ ના ઋષિ એમાં ગુરુજી હતા એટલે ભરદ્વાજ નું કહી રાખેલું છે એમ કહી શકાય. દેવી નો હોય મુધા મુનિ ભાષા, આ ઋષિ ના વાણી ક્યારે પણ વૃથા ન થાય. યાજ્ઞવલ્ક ઋષિ કહ્યું છે મારી વાણી સત્ય થશે, મારે હે દેવી તમે જરા ચિંતા ના કરશો, આપનું કાર્ય થઈ ગયેલું છે. 285 માં દોહામાં કહે છે અસ કહી પગ પરી પ્રેમ અતિ, અસ કહી પગ પરી પ્રેમ અતિ, સિયહિત વિનય સુનાય, સિયહિત સિંહ સમેત સિંહ માતુ તબ, સિંહ સમેત સિંહ ચલી સુવાય સુપાય, ચલી સુવાય સુ. અસ કહી પગ પરી પ્રેમ હતી, આવું કહીને સુનાય અત્યંત પ્રેમ સહિત કૌશલ્યના ચરણમાં પડ્યા, ચરણમાં નમસ્કાર કર્યા. સિંહ હિત વિનય સુનાય, અને સીતાજીને સાથે લઈ જવા માટે વિનંતી કરી. અત્યારે તો એમના કબજા સાસુના કબજામાં હોય ને, તેથી પુત્ર વધુ છે ને, એટલે માતા કરતા અત્યારે સાસુનો હક વધારે છે, અને તેથી એમની આજ્ઞા માંગી કે સીતાજીને પોતે સાથે લઈ જવા માંગે છે, એમાં તો લઈ જવાય કે નહીં. સિંહ સમેત સિંહ મા, સિંહ સમેત સિંહ મા તબ ચલી સુવાય સુપાઈ, કૌશલ્યાજીની આજ્ઞા પ્રાપ્ત કરીને સીતાજી સહિત સીતાજીની માતા પાછા ગયા. આગળ એટલે તુલસીદાસજી મહારાજ એક તો આ પ્રસંગમાં આ લોકો બધા આવ્યા એનો કેવો સુંદર ઉપયોગ, કે કેવું સુંદર સુંદર બધું નિરૂપણ કરી રહ્યા છે દરેક દરેક પાસાનું. તો આવી રીતે સુનયના એ લોકોનો તક આવે છે ને, રામાયણ સુનયના તો કદાચ તક આવે જ નહીં થાય, પણ એટલે એ લોકોના પાત્ર કેવા સુંદર ઉપસાવેલા છે. અને સ્ત્રીઓને પણ કોઈ તક ના હોય રામાયણ ની અંદર સામાન્ય રીતે, પણ જો આ લોકોને અત્યારે રાણીઓ વચ્ચેનો જે આ સુંદર જે સંવાદ થયો, એ સંવાદ દ્વારા એમણે આ રાણીઓ અને સ્ત્રીઓનો જે સ્વભાવ બધાનું સુંદર નિરૂપણ કર્યું. એટલે તુલસીદાસજી માટે બધા જેને તકલીફ છે દુનિયાના લોકોને તુલસીદાસજી વિશે, એમની સ્ત્રીઓ વિશેના અભિપ્રાય માટે, એટલે ઘણી ટીકા થયેલી તુલસીદાસજી માટે કે આ સ્ત્રીઓનું નિરૂપણ એમણે બરોબર કર્યું નથી. જો ને જ્યાં જુઓ ત્યાં એમની ટીકા નિંદા જુઓ ને, મંથરા એટલે તૂટી જ પડે, મંથરા આવે ને કૌપલી કઈ કઈ આવે ને જાત જાતને, પછી તો સરપીણી છે ને નાગીણી છે ને ફલાણી છે ને ટીકા એમ બહુ. એટલે મેં કહું કે અત્યારે તુલસીદાસજી ની જરૂર છે, તો ખબર પડે કે ભાઈ એનો સ્વભાવ જાણવા માટે. ચાલો તો અત્યારે થયું ને હિન્દુસ્તાન ની અંદર, એમાં કોઈ કહી શકતો જ નથી. પણ તો એટલે એવું લાગે છે કે તુલસીદાસજી આ સ્ત્રીઓની નિંદા કરી રહ્યા છે. એટલે કોઈ કે એમ તુલસીદાસજીના ચરિત્રનું એમણે અભ્યાસ કર્યો, એમણે જીવન ચરિત્ર કહ્યું કે જો એક તો તુલસીના બાળપણમાં જ એમની માતાનું અવસાન થઈ ગયેલું, માટે એમને બાળપણમાં માતાનો પ્રેમ મળ્યો નથી, અને એની સ્ત્રીનો પ્રેમ કેવો હોય એમનું જ્ઞાન નથી. પત્ની સાથેનો પ્રેમ બહુ લાંબો ચાલ્યો નહીં, કાઢી મૂકવામાં આવ્યા ત્યાં પણ, અને આવી રીતે ઘર છોડે જતા રહ્યા, એટલે એમને સમાજની સારી સારી સ્ત્રીઓ છે એમનો પરિચય થયો જ નહીં. અને એમણે સ્ત્રી વિશે લખ્યું છે બધું સમાજ નીચલી કક્ષાની જે સ્ત્રીઓ હોય બસ આ ભીર ના તે પરિચય બહુ લાગે છે. ટૂંકમાં એ પરથી જ એમણે લખ્યું છે, આવી જાતની એમના વિશે આલોચના થયેલી છે. એમના મંદર કોઈ કોઈને છોડે, કોઈ હિન્દુસ્તાનમાં કોઈ કોઈને ના છોડે,
એટલે અભિજાત ની આલોચના થઈ રહી છે તુલસીદાસજી માટે. એટલે આનો પ્રસંગ બતાવે છે કે એવું નથી. જો આ કક્ષાની સ્ત્રીઓ, એટલે તુલસીદાસજી તો આવા સાધુ હતા ને, શક્ય છે કે કદાચ એમને, જો કે એમની માતાનું પણ જલ્દી અવસાન થયું એવું કોઈ એવી એમની માતાને એ નથી, પુરાવો નથી. એ ઉપરાંત ભલે એમણે ઘરનો ત્યાગ કર્યો હોય, પરંતુ એમને સમાજના સારા સ્તરની સ્ત્રીઓનો અનુભવ નથી એવું ના કહેવાય. કારણ કે સાધુઓનો તો પ્રવેશ હશે બધે. અત્યારે સાધુઓ કોઈ પેસવા ના થાય ઘરમાં, કારણ કે સાધુઓ એવા છે ને કે એમનું દુઃખમાં અત્યારે સાધુઓનો બહુ એટલું બધું રહ્યું નથી. પણ એ વખતે આવા બધા પાખંડી લોકો બહુ નહીં હોય કદાચ, તેથી હજી પણ સાધુઓ નહીં કદાચ ત્યારે એ સન્માન હશે. એટલે અંતઃપુરમાં પણ પ્રવેશ હશે. કારણ ભાવ એ છે કે નહીં તો સ્ત્રીઓ સાથે પરિચય થાય જ નહીં. સ્ત્રીઓ તો હંમેશા અંદર જ હોય, અત્યારે તો બહાર હોય પણ ત્યારે તો ન જ હોય. તો સાધુ અને ખાસ કરીને આવા આવા સારા ઘરની સ્ત્રીઓનો તો બહાર પરિચય થાય જ નહીં, તો પછી તુલસીદાસજીને કેવી રીતે પરિચય થાય? પણ શક્ય છે કે આવા ઉચ્ચ કોટીના સાધુ હોવાને કારણે એમને અંતઃપુરમાં પ્રવેશ હશે, ત્યાં માતાઓ પણ સત્સંગ કરતી હશે, અને એ રીતે એમને આવી રીતે આવા સારા સ્તરની સ્ત્રીઓનો પરિચય હોવો જ જોઈએ. આ બધા વર્ણન પછી બતાવે છે કે એ એ બધા મનનો ભાવ કેવી સુંદર રીતે જાણે છે. અને માટે તુલસીદાસજી ને ઢોર ચમાર શું છે બધું કહીએ, ઢોર ગવાર શુદ્ર અરુણારે એ સબ તારા નાખે અધિકારી, એવું બધું છે. પણ એક જ વાક્ય રામચરિત માં આ જ વાક્ય સ્ત્રીઓ માટે આટલું જ છે. રામાયણ એટલે શું? સીતાનો ત્યાગ કરો, એટલું જ રામાયણ એમને માટે. રામચરિત માણસ એટલે આ એક જ વાક્ય બસ. અને એમાં કઈ વાંક નહીં, બરોબર છે. આ વસ્તુ આપણે મગજમાં આવે જ, પણ એવું નથી. માત્ર આટલું જ રામચરિત માણસમાં નથી, રામચરિતમાં ઘણું બધું છે. અને સ્ત્રીઓના ચરિત્રનું સ્વભાવનું ખૂબ સુંદર નિરૂપણ છે. એટલે આવા પ્રસંગો લઈ લઈને એટલે તુલસીદાસજી આખો પ્રસંગ એક ઉભો કર્યો. એમાંથી આ જુદી જુદી વસ્તુ એમને ખૂબ સુંદર ઉપસાવી. હવે પાછા સુનયનાજી સીતાજીને પાછા લઈ જાય છે, એટલે ત્યાં જનક રાજા મિલન થાય. એટલે વળી પાછું એ પ્રેમ, કારણ કે એ આ વસ્તુને ઉપસાવવાની તક મળે જ નહીં ને. જનક રાજાને પછી કુછ આવે છે ને રામાયણ ની અંદર, અને સીતા પાહુની પાવન પ્રેમ પ્રાણ કી, પાહુની પાવન પ્રેમ ઉરઉ મગેવ અંબ ઉર અમુ ગેવ અંબુધિ ઉર અમુ ગેવ અંબુધિ અનુરાગ ઉર ઉમ ગેવ અંબુધિ અનુરાગ ભયો ભૂપ મનુ મનહુ પયાગો ભયો ભૂપ મનુ મનહુ પયાગો સિંહ સ્નેહ બટુ બાઢત જોહા સિંહ સ્નેહ બટુ બાઢત તાપર રામ પ્રેમ શિશુ સોહા તાપર ચિરજીવી મુનિ જ્ઞાન વિકલ જનુ ચિરજીવી મુનિ જ્ઞાન વિકલ જનુ બૂડત લહેઉ બાલ અવલંબનુ બૂડત લહેઉ બાલ અવલંબનુ મોહ મગન મતિ નહિ બિદેહ કી મોહ મગન મહિમા સિંહ રઘુબર સ્નેહ કી મહિમા. આમ સુનયજીએ આજ્ઞા અમે નિવેદન કર્યું અને આજ્ઞા પ્રાપ્ત કરીને સીતાજીને પોતાની સાથે લઈને ગયા. આવી પોતાના સ્થળ પર ગયા અને પ્રિય પરિજન અહીં મિલી વૈદેહી વૈદેહી તો કહે છે અત્યારે કે વૈદેહી એ પ્રકારનું અહીંયા આગળ સીતાજી માટેના નામનો પ્રયોગ કર્યો છે. એમ કરીને કહે છે કે વૈદેહી છે, વૈદેહીના પુત્રી છે, પણ દેહાધ્યાસ નથી, પ્રેમ છે, છતાં પણ એ પ્રેમની અંદર મગ્ન થઈ નથી જતા. પ્રિય પરિજન હિ મિલી વૈદેહી, પોતાના પ્રિય જે પરિજનો હતા, સગાવાલા વગેરે હતા, એ બધાને વૈદેહી મળ્યા. જો જે જોગ ભાન દીતે હિ તે, એને કેવી રીતે મળ્યા? જે પ્રકારે જેમ યોગ્ય હતું એ પ્રકારે બધાને મળ્યા. ભગવાને પણ જયારે અયોધ્યાના લોકો આવ્યા, બધા ભરતજી બધાને લઈને આવેલા,
તો અયોધ્યા લોકો તો પાછળ હતા, ભરતજી, શત્રુઘ્ન અને નિષાદરાજ આટલા જ લોકો આગળ આવેલા રામજીને મળવા માટે. અને મિલન થયા પછી એમને લઈ ગયા કે ગુરુજી આવ્યા છે, આપણે રાહ જોવે છે, માતાઓ આવી છે, બધા આવ્યા છે અને બધા અયોધ્યાના નગરજનો રામજી આવે છે. પહેલા અયોધ્યા નગરજનો મળ્યા બધાને, કેટલે કહે છે કે કેવી જો જય ભાઈ રહા અભિલાખી. અયોધ્યાના લોકો જયારે આવી રહ્યા ચિત્રકૂટ, બધા ગાણા જેવા છે, ભગવાનના સ્નેહમાં લોકો અડધા ગાણા જેવા હતા. જાત જાતની કલ્પના કરતા હું ભગવાન મારે શું કરીશું, કોઈ ભગવાનમાં તો ભેટીશ, કોઈ ભગવાન મારા માથા પર હાથ મૂકે, કોઈ એમના હું ચરણ પકડી લઈશ, કોઈ કહે કે બસ મને આશીર્વાદ પ્રાપ્ત થાય, મને કોઈ પ્રિય વચન કહે, આમ જાત જાતની કલ્પનાઓ કરતા હતા. જે પ્રકારની જેની અભિલાષા હતી એ બધાને ભગવાને એ પ્રકાર બધાને મળ્યા. જો જય ભાઈ રહા અભિલાખી તેહી તેહી કહે તસી તસી રુચિ રાખી. જે પ્રકારની અભિલાષા દરેક નગરજન હતી એ રીતે ભગવાન મળે, દરેકની રુચિ રાખી. આ ભગવાન જેવી તો બધા પોતાના પૂર્વજનોને મળે ને, તેવી તો સીતાજી પણ મળે છે. પ્રિય પરિજન હિ મિલી વૈદેહી, વૈદેહી પણ પોતાના પ્રિય પરિજનોને મળ્યા. જોઈ દે જોગ ભાંધી તહી તહી, એક ભગવાને એવું કર્યું કે બધાને રુચિ રાખી, જે રુચિ હતી, કોઈ કે મને ભાઈ છાતી સરસ આપે એવું પણ કર્યું હશે. બધી વૈદેહી આવી રુચિ ના રાખી શકે, એટલા માટે વૈદેહી શું કર્યું, યોગ્ય, જે યોગ્ય હતું એ પ્રકારે દરેકની સાથે મળ્યા. જો જે જોગ ભાંધી તહી તહી, ટૂંકમાં બીજા પોતે પોતે જ પહેલ કરી અને બધાને મળ્યા. અને તાપસવેશ જાનકી દેખી, બધા લોકો જો ઓહો આ જાનકી તાપસવેશમાં છે. ભાસવ વિકલ વિષાદ વિશેખી, બધા વિશેષ વિષાદ થઈ ગયો. આમ જાણતા હતા કે સીતાજી વનમાં છે, પણ જયારે જોયા કે તાપસવેશમાં છે તો બધાને વિશેષ વિષાદ થઈ ગયો, બહુ દુઃખ થઈ ગયો. આ રીતે સીતાજી અહીં આવ્યા છે. પેલી બાજુનું વર્ણન કરે, જનક રામ ગુર આય સુપાઈ, જનક રાજા રામજીને વશિષ્ઠજી સાથે હશે એ બધીને આજ્ઞા પ્રાપ્ત કરીને ચલે થલહી પોતાના સ્થાને પાછા આવ્યા. સિંહ દેખી આવી, જોકે એ સીતાજી આવ્યા છે, શક્ય છે કે એમણે કહ્યું હશે સુનેનાજીને કે તમે જાઓ ત્યારે જરા સીતાજીને લઈ આવજો, અને એમને હશે કે સીતાજી આવ્યા, સીતા આવી હશે તો પાછા આવે. જોયું કે સીતા આવી ગઈ છે. મીન લાયું અને જનક જાનકી, આ જનક રાજાએ જાનકીને પોતાના છાતી સરથી ચાંપી દીધી. પાહુની પાવન પ્રેમ પ્રાણકી, પવિત્ર પ્રેમ અને પ્રાણ, પવિત્ર પ્રેમ અને પ્રાણની પાહુન અતિથિ, દીકરી અતિથિ બની ગઈ છે, અતિથિ બનીને આવેલી છે અત્યારે, એવી અતિથિ અત્યારે પ્રાણથી પ્રિય અને આવી રીતે અતિથિ બનીને આવી પુત્રીને છાતી સરથી ચાંપી લીધી. હવે જનક રાજાનો પ્રેમ છે એનું વર્ણન તુલસીદાસ બહુ સુંદર રૂપક આપીને કરે છે. ઉર ઉમેગે રૂપક એવું છે, માર્કંડે મુનિનું ઋષિનું રૂપક છે. ચિરંજીવી મુનિ, માર્કંડેનું નામ નથી પણ માર્કંડે એ ચિરંજીવીઓમાંના એક છે. માર્કંડે તો માર્કંડે તો બહુ મહાન ભગવાનના ભક્ત હતા. અને એકવાર એવું કહેવાય છે કે એ એક નદી પર બેસીને પોતાની સાંજની ભગવાનની આરાધના કરી રહ્યા છે. તે વખતે ભગવાનના દર્શન અમે વળી પાછા થયા અને ભગવાને કહ્યું તારે શું જોઈએ? તો ભગવાન મુનિ કે મારે કશું ના જોઈએ, પણ છતાં એક મને અત્યારે ઈચ્છા થાય છે કે આ બાપની માયાનું મને દર્શન કરાવો. માર્કંડે ઋષિને ભગવાનની માયાનું દર્શન કરવાની ઈચ્છા થઈ. તો માર્કંડે ઋષિ તો આ રીતે તપસ્યા આરાધના કરી રહ્યા છે, ધ્યાન કરે. એટલામાં એકદમ જ ચારે બાજુથી શું વરસાદ, નદીમાં એકદમ પૂરક, ચાર જળબંબાકાર, બાકી પૃથ્વી બધી પાણીથી ભરાઈ ગઈ. ટૂંકમાં ચારે બાજુ પૂર આવી ગયું, આખી પૃથ્વી ડૂબી ગઈ, કશું જળ સિવાય ક્યાંય હતું નહીં ચારે બાજુએ. અને માર્કંડે ઋષિ પણ અંદર તરવા લાગ્યા, ડૂબકા ખાવા માંડ્યા. ત્યારે કોઈ હતું જ નહીં ત્યાં આગળ, માર્કંડે ઋષિ સિવાય જગતમાં કોઈ બચ્યું જ ન હતું. અને માર્કંડે ઋષિ સ્વયં પણ આમ ડૂબે, ડૂબકા ખાવા માંડ્યા. તે વખતે કશું જ નહોતું જળની અંદર, એક જ એક અક્ષયવટ હતો. એટલે પ્રયાગરાજની અંદર એક અક્ષયવટ છે, એ પ્રલયની અંદર પણ એનો ક્ષય થતો નથી, માટે અક્ષયવટ કહેવામાં આવે છે. બસ એક પ્રયાગરાજને એક વટ હતો એ જ ત્યાં આગળ હતો. એ બધી ખબર કે અહીંયા આગળ પ્રયાગ છે. એટલે માર્કંડે ઋષિ આ આખા આવા પૂરમાંથી બચવા માટે જઈને એ વટ વૃક્ષનો આશ્રય લીધો, એની ઉપર ચડી ગયા. તેમણે શું જોયું? અદ્ભુત દ્રશ્ય જોયું. આડા આ વટવૃક્ષના એક પાન પર કરારવિંદે ને પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ વટસ્ય પત્રસ્ય પુટેશાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરવી, આ દર્શન માર્કંડે ઋષિનું થયેલું. પ્રયાજળની અંદર એક ખાલી આ અક્ષયવટ જે હતો
અક્ષરવટની એક ડાળ પર એક વટના પાન પર ભગવાન બાલ મુકુંદ પોતાના એક કર કમળથી ચરણ કમળને ચૂસી રહ્યા છે. આવું સુંદર દૃશ્ય ભગવાનનું એમને દેવું. તરત એમણે એમનો આશ્રય લઈ લીધો. એવું કહેવાય છે કે ભગવાનના શ્વાસ અંદર ચાલી ગયા, એમના પેટમાં ચાલી ગયા, નાનકડું મચ્છર જેવા બનીને પેટમાં ચાલી ગયા ભગવાનના શ્વાસની સાથે. ભગવાન ઉદર મૂક્યા તો બ્રહ્માંડના દર્શન કર્યા એમણે. ઓહો, આખા બ્રહ્માંડના દર્શન કર્યા. વળી પાછા ભગવાનના શ્વાસ પાછા આવી ગયા, વળી પાછા જળમાં ડૂબકા ખાવા માંડ્યા, અને વળી પાછા ભગવાન પાસે જવાનો પ્રયત્ન કર્યો. ત્યાં સુધી વળી પાછું બધું અદૃશ્ય થઈ ગયું અને મુનિ જ્યાં હતા ત્યાં આવી ગયા. આ આખો પ્રસંગ બહુ સુંદર પુરાણમાં વર્ણન કરેલો છે. તો આ આખો પ્રસંગ છે કે કેવી રીતે આખું પૂર આવ્યું અને કેવી સમગ્ર પૃથ્વી સમગ્ર જગત કેવી રીતે જળથી આખું એ ઢંકાય, જળની અંદર ડૂબી ગયું. તેવી રીતે જનક રાજા હૃદયની અંદર પ્રેમ છે, પ્રેમનો માં જાણે કે મોટું પૂર આવ્યું હોય અને બધ દિવસોમાં જાણે કે એ ડૂબી ગઈ. ઉર ઉમગે અંબુધિ અનુરાગો, આ જનક રાજાના હૃદયની અંદર અંબુધિ અનુરાગો, પ્રેમનો અંબુધિ, પ્રેમનો સમુદ્ર છે, એના હૃદયમાંથી ઉમટી પડ્યા. ભયો ભૂપમાનું મન હું પયાગું, જે વખતે રાજાનું હૃદય પ્રયાગ સમાન થઈ ગયું એટલે કે બધું જળથી, તો કે જળની અંદર બધું જ ડૂબી ગયેલું છે. પણ પ્રયાગની અંદર એક જ વસ્તુ છે અને જે વટવૃક્ષ અક્ષયવટ એ બાકી રહી ગયો. ભયો ભૂપમાનું મન હું પયાગું, જાણે કે આ હૃદય રાજાનું હૃદય છે એ પ્રયાગ બની ગયું. સિંહ સનેહ બધું બાળ જોહા, ત્યારે તરત શું દેખાવામાં આવ્યું, એક જ વસ્તુ જોઈ કે વટ વૃક્ષ છે, અક્ષય વટ છે એ ત્યાં વધી રહ્યો છે. બસ સિંહ સ્નેહ, અને તો એક જ વસ્તુ બચી ગઈ ત્યાં આગળ, આ સીતાનો સ્નેહ જે છે એ પેલા અક્ષય વટની જેમ ત્યાં આગળ વૃદ્ધિ પામી રહ્યો છે. તો પણ ડૂબી જાત, આને કારણે બચી ગયા પણ તો ડૂબી ગયા હોત. પરંતુ તો પર તા પર રામ પ્રેમ શિશુ સોહા, એ સીતાના સ્નેહરૂપી અક્ષય વટ પર એમણે જોયું કે રામ સ્નેહરૂપી શિશુ અર્થાત બાલ મુકુંદના ત્યાં આગળ દર્શન કર્યા. એ બાલ મુકુંદનો આશ્રય લો અને તેથી ડૂબતા બચી ગયા, નહીં તો અત્યારે દશરથ રાજા પણ આ પ્રેમના સમુદ્રમાં ડૂબી ગયા હોત. અર્થાત એનું વિદેહ જે નામ છે ને, એ નામ તો કે એમણે એ ગુમાવ્યું હોત, એ વિદેહ ન રહી શક્યા હોત, કારણ કે સ્નેહ એવો ઉમટી આવ્યો કે દેહાધ્યાસ થઈ જ ગયો હોત અને આ સ્નેહના સાગરમાં ડૂબી ગયા હોત. પરંતુ સ્નેહના સાગરમાં ડૂબતા એમણે કોણે રોક્યા, રામ સ્નેહરૂપી જે ભગવાન હતા એમ રોક્યા. ચિરંજીવી મુનિ જ્ઞાન વિકલ જનુ, આ પેલા ચિરંજીવી મુનિ માર્કંડ એ કોણ છે, જ્ઞાન, એમનું જ્ઞાન કેવું છે, જનક રાજાનો એક સ્નેહ છે, એ સીતામાં સ્નેહ છે, પેલા અક્ષય વટ સમાન છે, એ ઉપર હોય પછી રામ માટે પણ સ્નેહ છે, એ રામ માટેનો સ્નેહ પેલા બાલ મુકુંદ સમાન છે, અને દશરથનું જ્ઞાન છે કોના સમાન છે, પેલા માર્કંડે ચિરંજીવી ઋષિ સમાન છે. બૂળ તલહેવ બાલ અવલંબનો, એ બિચારા મુનિ ડૂબી જ રહ્યા હતા, એમણે પેલા બાળક બાળ બાલ મુકુંદ અવલંબન લીધું અને બચી ગયા. તેવી રીતે આ જનક રાજાએ પણ આ બાલ મુકુંદ રૂપી રામનો સ્નેહ છે એનું અવલંબન લીધું અને આ પ્રેમના સમુદ્રમાં ડૂબતા બચી ગયા. કોણ બચી ગયું, આ જ્ઞાન રૂપી ચિરંજીવી મુનિ. અર્થાત જનક રાજાનું જ્ઞાન છે એ આ પ્રેમમાં ડૂબતા બચી ગયું, એમનું જ્ઞાન જળવાઈ રહ્યું કારણ કે એમણે રામ પ્રેમનો આશ્રય લીધો. એટલે કહેવા માંગે છે કે દશરથ રાજા આપણે એમાં કહીએ કે જ્ઞાની છે, જ્ઞાની એટલે કોઈ કઈ શુષ્ક છે એવું નથી. જનક રાજા કહેવા છે પ્રેમના પણ સાગર છે, માત્ર પ્રેમ પુત્રી માટેનો પ્રેમ નહીં, ભગવાન માટેનો પ્રેમ. અને તેથી એ ભગવાનના પ્રેમને કારણે એનું અત્યારે રક્ષણ થયું, નહીં તો એમ વિદેહતા સમાપ્ત થઈ ગઈ. મોહ મગન મતિ નહીં વિદેહ કઈ, કારણ કે આ વિદેહ છે ને પણ એમની મતિ મુગ્ધ થનારી નથી. આ વિદેહ છે એટલે છતાં પણ એની મતે વિદેહ હોવાના કારણે એમનું જ્ઞાન જે છે એના કારણે એમની મતે વિદેહતા રહી ગઈ અને પ્રેમમાં ડૂબી ન ગયા. તો જનક રાજા અત્યારે જનક રાજાનું જ્ઞાન ટકી રહ્યું, એમનું વિદેહ પણ ટકી રહ્યું, એટલે સ્નેહના આવેગમાં આવી જઈને પોતાની જાતે ભૂલી ન ગયા. એમાં જનક રાજાની મહાનતા છે કે નહીં, નહીં. મહિમા સિય રઘુબર સ્નેહ કી, આ સીતાના રઘુવીર માટેનો પ્રેમ હતો એનો ત્યાં મહિમા છે કે જનક રાજાનું જ્ઞાન આ સ્નેહના સમુદ્રમાં ડૂબી ન ગયું અને જનક રાજા પોતાનું જે જ્ઞાન એટલે કે પોતાની જે વિદેહતા છે એને જાળવી શક્યા. એટલે એમણે ખૂબ સાધના કરી હશે. જનક રાજાએ એમના જ્ઞાન પ્રાપ્ત કરતા પહેલા ભગવાનની ખૂબ ઉપાસના કરી છે અને સોપાસ્તિક જ્ઞાન કહેવાય છે, ઉપાસના સહિત અને ઉપાસના રહિત. ઉપાસના રહિતનું જ્ઞાન હોય તો મુશ્કેલ થઈ જાય, ઉપાસના સહિતનું જ્ઞાન છે એટલા માટે એ ભગવાનના પ્રેમની કૃપાથી પોતાના જ્ઞાનમાં નિષ્ઠ થઈ શક્યા.
એમ કરીને જનક રાજાનો સીતાવાળાનો પ્રેમ છે એનું વર્ણન કરે છે તુલસીદાસજી કે બાપ અને પુત્ર પિતા અને પુત્રીનું જે મિલન થયું 286માં દોહામાં કહે છે धरन सुता धीरजु धरे ओ धरन सुता धे समौ सुधरम बिचारे समौ सुधरम बिचार सियावर रामचंद्र की जय पवन सुत हनुमान की जय बोलो भाई सब संतन की जय सिय पितु मातु स्नेह बस विकल सखी ने संभा विकल ने सखी संभारे आ सीता जी पण पिता ने माता ना प्रेम ने सहीने पोतानी जात ने संभाळी न शक्या धरणी सुता धीरज धरेओ पण धरणी सुता होवाने कारणे उन्हें धैर्य धारण कर्यो समय सुधर्म विचारे अत्यारे समय तो के अत्यारे खोवाई जवानो समय नथी पोतानो धर्म जे छे ए समय अने धर्म नो विचार करीने आ धरणी सुता आज सीता जी छे एमणे धैर्य धारण कर्यो अने पिता ने माता ना स्नेह विकल तो थी गया छता पर धैर्य धारण करने पोतानी जात ने मने संभाल ले ली। ओम पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते ओम शांति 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 हरि ओम श्री गुरुभ्यो नमः हरि ओम।